તો મિત્રો આજે આપણી સાથે છે એક એવા ધારાસભ્ય જે ઘણા ચર્ચાસ્પદ અને ઘણા લોકો એમને નટંકીબાજ કહેતા હોય. પ્રશ્ન એ મોટો છે કે ભગવાને જે આવડું મોટું જીવન આપ્યું છે એ શું નોકરી પૂરતું જ મર્યાદિત છે કે એમાં બીજું કંઈ થઈ શકે એમ છે? તો તમે જે એંગલ લઈને સરકારમાં આવ્યા એ જ એંગલ ઉપર 30 વર્ષ સુધી આગળ વધ્યા હોત તો આજ ગુજરાતમાં જ્ઞાતિવાદનું ભૂત આટલું હાવી હોત કે ન હોત? સરકારને 100 માણસોના કામની જરૂર તો છે જ, તો જ 100 માણસો કોન્ટ્રાક્ટ ઉપર રાખ્યા. એટલે 100 રૂપિયા એ કોન્ટ્રાક્ટરને આપશે, કોન્ટ્રાક્ટર એમાંથી 70 રૂપિયા નીચે આપશે, 30 રૂપિયા એ કોન્ટ્રાક્ટર પોતાની પાસે રાખશે. જાજો પૈસા વાળો હોય ને જાજુ ખાય કે એને ખાવાની ફાવટ આવી ગઈ હોય તો 100 માંથી પોલીસ 2 FIR લખે તો ક્રાઇમ કેટલો ગણાય? 2%. એકચ્યુઅલ કેટલો છે? 100% ની આજુબાજુ પહોંચે. હા, તો વાત આમ હાલે છે. જેટલો ગુનો બન્યો એના કરતા કાગળ ઉપર છે ને 20-30% જ લખવાનું. શું આજે પણ ગુજરાતમાં સરળતાથી દારૂ મળે છે? સરળતાની ક્યાં વાત કરો, સરકારે હોમ ડિલિવરીની સુવિધા આપી. તો માણસને 2 મોત મારી નાખે એ મોટો ગુનો કે ગ્લાસ મારી મોટો ગુનો? તો હરણીકાંડમાં કોણે 2 મોત માર્યા? તક્ષશિલામાં કોણે 2 મોત માર્યા? રાજકોટ TRP ઝોનમાં કોણે 2 મોત માર્યા? મોરબીની ઝુલતા પુલમાં કોણે 2 મોત માર્યા? ઇલેક્શન કોના વચ્ચે હશે? આમ આદમી પાર્ટીના અંદર જો તમે વાત કરો, તમે શું દેખો, બીજેપી સામે હશે? ઇલેક્શન ભાજપના અહંકાર અને જનતાના સ્વાભિમાનની વચ્ચે થવાનું. સમાજ મહાન છે, લોકો મહાન છે, લોકોની ચેતના જ્યારે જાગે છે ને ત્યારે ક્રૂરમાં ક્રૂર શાસક છે ને મોઢું નથી બતાવી શકતો દુનિયા. ભાઈ તમે એક મોટો શબ્દ વાપરેલો કે હર સંઘવી ઇઝ ઇક્વલ ટુ ડ્રગ સંઘવી. તો મેં ગુજરાતના ગૃહમંત્રીને પૂછ્યું એમાં તકલીફ ક્યાં છે? દરેક વસ્તુમાં માણસ સ્પીડમાં ચાલે છે, સમાજ આધુનિક થઈ રહ્યો છે. તમારો નેતા 18મી સદીમાં જીવે છે, તમારા જીવનની એક એક ક્ષણમાં સરકાર છે અને એ સરકારમાં તમે નેતા કેવો બેસાડ્યો જે હિન્દુ, મુસલમાન, ભારત, પાકિસ્તાન આ જ્ઞાતિ બોલે? અરે ભાઈ બહાર આવો એમાં. તો નમસ્કાર મિત્રો, હું હિરેન સોની આપનું હાર્દિક સ્વાગત કરું છું વિચાર કેન્દ્ર પોડકાસ્ટ ચેનલમાં. તો મિત્રો આજે આપણી સાથે છે એક એવા ધારાસભ્ય જે ઘણા ચર્ચાસ્પદ અને ઘણા લોકો એમને નટંકીબાજ કહેતા હોય, પરંતુ આજે એ તમામે તમામ દલીલ આપણી સાથે કરશે. આજના આ પોડકાસ્ટના અંદર એમની જોડે અમે એવા ઘણા સરકાર પર લાગતા આક્ષેપોની ચર્ચા કરી છે, સાથે એમના જે જીવનના જે મુખ્ય સંઘર્ષની જે કહાની છે એ બી આપણી સાથે શેર કરશે. કઈ રીતે એક પાટીદાર આંદોલનના એક પાર્ટ હતા, એના બાદ એમનું જે પોલીસમાં રહીને જેમનું કરિયર હતું, એમનો પોતાનો અનુભવ અને પોલીસના અંદર કઈ રીતનું વહીવટી તંત્ર ચાલે છે એમની તમામે તમામ ડિસ્કશન કરી છે. અને એમને એવી યુજીસી લઈને એમનું શું પોઈન્ટ ઓફ વ્યૂ છે, પોલીસને લઈને કાયદાકીય લઈને અંદર કયા પાસાના અંદર કઈ રીતે ચકાસણી કરતા હોય છે, એની તમામે તમામ ડિસ્કશન આ પોડકાસ્ટના અંદર છે. મિત્રો, પોડકાસ્ટ શરૂઆત કરતા પહેલા મારે તમને એક વાત કહેવી છે. અગર તમે જે બી ગેસ્ટને ઈચ્છતા હોય કે જે તમારા એરિયાના જે MLA હોય કે MP જે તમે ઈચ્છતા હોય એને કોમેન્ટ સેક્શનના અંદર જણાવશો કે એમનું નામ લખજો, અમે એમને કોન્ટેક્ટ કરશું. જેટલી તમારી કોમેન્ટ હશે એટલા સુધી અમે લોકો સુધી પહોંચવાનો ટ્રાય કરશું, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, આપણે હવે પોડકાસ્ટની શરૂઆત કરીએ, જેના મુખ્ય મહેમાન છે MLA ગોપાલ ઇટાલિયા. તો સૌથી પહેલા જો મારે તમારી શરૂઆત કરવાની એમ તો દર વખતે તમે હરેક વસ્તુ ક્યાંક ને ક્યાંક વસ્તુ રિપીટ કરેલી જ હશે. તમારી જે 2017નું જે યર છે એ તમારો જે પહેલો કોલ હતો જે ગુજરાતના તે સમયના જે ડેપ્યુટી CM સરનો જે હતો નીતિન પટેલ સાહેબનો, ત્યાંથી મારે તો શરૂઆત કરવાની ઈચ્છા છે કે એક નોકરી તમારી જોડે ઓલરેડી હતી કોન્સ્ટેબલની. ક્યાંક ને ક્યાંક તમને ના લાગ્યું કે આ વસ્તુ જે કરી રહ્યો છે તે મારી નોકરી ખાઈ જશે, મારું આખું જીવન એમાં જતું રહેશે? તો શું કહેશો? તો શું આખું જીવન નોકરી છે? પ્રશ્ન એ મોટો છે કે ભગવાને જે આવડું મોટું જીવન આપ્યું છે એ શું નોકરી પૂરતું જ મર્યાદિત છે કે એમાં બીજું કંઈ થઈ શકે એમ છે? એને ભાઈ રિવર્સ પ્રશ્ન આ છે જે એક માણસના મનમાં આવવો જોઈએ. તો બી તમારી હિંમત નહીં દેખાય? તમે કોઈ એમ ના કીધું કે આ બધું કેમ કરે છે? એ તો કોઈને પૂછીએ તો કે ને, કોઈને પૂછીએ જ શું કામ? આપણને જે વિચાર યોગ્ય લાગે, સારો લાગે, સમાજ માટે ઉપયોગી લાગે, અથવા જીવનની જે વિશાળતા છે એને સાર્થક કરવા, વિશાળતાને સાર્થક કરવા માટે જે વિચાર યોગ્ય લાગે એ કરવા પૂછવાનું શું હોય એમાં? પણ એ વખતે તમે નામ જે વાપર્યું ને ગોપાલ પટેલ, અને હાલ તમારું જે નામ છે ગોપાલ ઇટાલિયા, આ ઇટાલિયા અને પટેલ વચ્ચેનું શું છે આખું રાજ? ના, ઇટાલિયા મારી અટક છે.
પટેલ મારી કાસ્ટ છે, જાતિ જ્ઞાતિ જે કહેવાય એ જ્ઞાતિ છે, ઇટાલિયા સરનેમ છે. હવે એવું તો નહીં કે જાતિ પૂછવાથી ક્યાંક મનને ખનન થઈ જાય. ના ભાઈ ને એમાં શું ખનન છે? જાતિની વસ્તુ શું છે ખબર છે? ભારત દેશમાં એક બહુ થોડુંક વિચિત્ર બાબત છે. જાતિ એવી વસ્તુ છે કે દરેક માણસની એક જ્ઞાતિ છે અને ઈ જ્ઞાતિમાં નવો જન્મનાર માણસનું ઈ જ્ઞાતિમાં કઈ યોગદાન નથી. ઇટાલિયા હું જન્મો એટલે ઇટાલિયા. ઇટાલિયામાં મારું શું યોગદાન? શું મારું? કશું નહીં. કઈ. તો દરેક માણસની જાતિની આ કહાની છે. એટલે એ બહુ વિવાદિત વિષય છે, પણ મને એવું કઈ હું હટબટ થતો નથી. આખરે તો આપણે એક ઈશ્વર સર્જિત માણસ છીએ. માણસની જેમ રહેવાનું, મજા કરવાની, બહુ બધું ભૂત માથે નહીં ચડવા દેવાનું. કેમ કે જો ભાષા, જાતિ, ધર્મ, પ્રદેશ, ધંધા રોજગાર આ બધા પ્રકારના ભૂત હોય, ક્લાસિફાઈડ કરેલી છે આપણી વ્યવસ્થામાં, વિભાગ પાડ્યા છે. કે એમ કે ભાઈ ઇટાલિયા તો તરત મારા મનમાં લાઈટ થઈ જાય કે મને બોલાવે છે. હિન્દુ તો મારા મનમાં લાઈટ થાય, મને બોલાવે છે. કોન્સ્ટેબલ તો પાછા લાઈટ થાય કે મને બોલાવે છે. ધારાસભ્યો તો કેટલા બધા વિભાગો. આ એક જ માણસની અંદર 100 માણસ છે, પણ ઈ તમારી ભૂમિકા છે. ભૂમિકા ભજવીને પછી પાછા હતા એવા ને એવા નોર્મલ ન થઈ શકો માણસ. થઈ શકે કે ભાઈ ધારો કે અત્યારે તમે એન્કરની ભૂમિકામાં છો તો કલાક પૂરતો એન્કર બરાબર, પછી તમને ભૂત ચડી જાય તો એન્કરનું ગમે ત્યાં જાવ ને એન્કર બનીને બેસો તો, અથવા મને ધારાસભ્ય ભૂત ચડી વળગે તો જાતિ, ધર્મ, પ્રદેશ, હોદ્દો, પદ, પ્રતિષ્ઠા, માન, સન્માન, ખુરશી, ટેબલ જે કાંઈ જીવનમાં મળ્યું છે એનો તમારી ભૂમિકા પૂરતો ઉપયોગ કરવાનો. ભૂત ચડી જાય તો મજા બગડી જાય છે. એટલે મને કાંઈ મારી જાતિનું આંખ તે કંઈ આપણને ગૌરવ હોય, આપણને ગમે, પણ ભૂત નહીં ચડવા દેવાનું. તો બી જે તમે જાતિની જ વાત કરી, હાલ આવતા વર્ષે ઇલેક્શન આવે, દરેક સમાજ હવે ન્યૂઝમાં આવી રહ્યા છે. એ ઠાકોર સમાજ હોય, પાટીદાર સમાજ હોય, કોઈ બી સમાજ હોય. આપણું જેમાં સ્પેશિયલી ગુજરાતનું જે રાજતંત્ર છે એ હંમેશા સમાજના આ છાયામાંથી બહાર નીકળશે ખરું? ઈ જવાબદારી તો ભાજપની હતી ને. પહેલા 30 વર્ષથી સરકાર એની પાસે છે. જે તે વખતે એને ભૂતમાંથી બહાર કાઢી લેવાની હતી. માધવસિંહ સોલંકી કોંગ્રેસની સરકાર વખતે ખામ થઈ રહી આવી. ખામ એટલે કે ભાઈ ક્ષત્રિય, આદિવાસી, દલિત, હા બરાબર. તો હું એમ કહું ખામ થિયરી એટલે જાતિવાદ, બરાબર. ખામ થિયરીના આધારે એની સરકાર આવી. પછી બીજી વખત એ સરકાર એકદમ ઐતિહાસિક નીચેના આંકડે ગઈ, લોવેસ્ટ ફિગર ઉપર સરકાર આવી. 145 માંથી ડબલ ફિગરમાં આવી ગઈ હાવ અંદર. અને બીજેપી ની પહેલી વખત સરકાર બની, એ સરકારનો આધાર જાતિ નહોતો. કોંગ્રેસની છેલ્લી સરકાર જે બની એ સરકારનો આધાર જ્ઞાતિવાદ હતો. ભાજપની પહેલી જે સરકાર બની એ સરકારનો આધાર ખેતી, ખેડૂત અને ગુજરાતની વિકાસ હતો. તો જે પહેલી સરકાર બની એ જ્ઞાતિના આધાર પર નહોતી બની. તો આજે 30 વર્ષ પછી ભાજપની અત્યારે જે છેલ્લી સરકાર છે એ કેમ જ્ઞાતિવાદથી આટલી બધી હાવી થઈ ગયો છે ગુજરાતમાં? તમારી સરકાર જ જ્ઞાતિ આધારે નહોતી બની, લોકોના મુદ્દાના આધારે બની હતી. એ મુદ્દા પર તમે કામ કરતા, એ મુદ્દા પર 30 વર્ષ ગુજરાતને આગળ લઈ જતા. તો આજે જાતિ નામનું તત્વ માણસના મગજમાં જે હાવી થઈ ગયું છે એ ન થવું જોઈતું હતું. કેમ કે તમારો બેઝ એ નહોતો, પાયો એ નહોતો. હું જ્ઞાતિવાદનો બેનિફિટ લઈને નેતા બનવું, જ્ઞાતિવાદનો બેનિફિટ લઈને સરકાર બનાવવું, તો જ્ઞાતિવાદ હંમેશા મારી ઉપર ચડવાનો છે. પણ સૌથી સરળ રસ્તો આ જ છે. ધારો કે મારે હમણાં નેતા બનવું. તમે હજુ મારી વાત ન સમજ્યા. જ્ઞાતિવાદ આ દેશમાં છે, એ સત્યને આપણે નકારી નથી શકતા. પણ હું તમને એક મોટું પિક્ચરમાં વાત કરું છું કે ભાજપની પહેલી સરકાર 1995માં પૂર્ણ બહુમતની બની, એક જ્ઞાતિવાદથી બની કે મુદ્દા આધારિત બની? મુદ્દા આધારિત બની. અચ્છા, બીજું કે એ સરકાર જે પહેલી 1995 બની એમાં હિન્દુ મુસલમાન એંગલ નહોતો. એ બધું તો 2002 પછી આવ્યું. તો એમાં હિન્દુ મુસલમાન એંગલ નહોતો, એમાં જ્ઞાતિવાદનો એંગલ નહોતો, એમાં ખેતી એંગલ હતો, ખેડૂત એંગલ હતો, ગુજરાતના ગામડાની સમૃદ્ધિનો એંગલ હતો. તો તમે જે એંગલ લઈને સરકારમાં આવ્યા એ જ એંગલ ઉપર 30 વર્ષ સુધી આગળ વધ્યા હોત તો આજ ગુજરાતમાં જ્ઞાતિવાદનું ભૂત આટલું હાવી હોત કે ન હોત? ના રહેતું. તો પછી એવું તો શું થઈ ગયું કે તમારી સરકાર લોકોએ જ્ઞાતિથી ઉપર જઈને બનાવી દીધી. જ્ઞાતિથી ઉપરવટ જઈને લોકોએ ખેડૂત બનીને મત આપ્યા, લોકોએ નાગરિક બનીને મત આપ્યા, લોકોએ પોતાની એવું કે ભાઈ ગામડાની સમૃદ્ધિની ભાવનાથી વોટ આપ્યા. અને તમે જ્ઞાતિવાદ કરાયો કે આજે 30 વર્ષ પછી જુઓ હવે જ્ઞાતિવાદ આવી થઈ ગયો સરકાર ઉપર, પાર્ટીઓમાં, સમાજમાં, બધે જ. તો એ નિષ્ફળતા કોની થઈ?
જે તે હમણાં હાલની જે સરકાર છે એના પર તમે કહી શકો. એ કોની છે સરકાર? બીજેપીની. હા, એમ તો શરમાવ શું કામ તમે? એટલું બધું શું કામ શરમાવજો? ના ના, એવું તો જે કઈ છે એ તો કેવું પડશે ને. એમાં આપણે કઈ ખોટું કહીએ કે ભાઈ હમ. અમેરિકામાં ભાજપની સરકાર છે એવું બોલવું જ શરમ લાગે. સાચી વાત. ગુજરાતમાં છે તો કહેવાનું કે ભાજપી કોન્ટ્રાક્ટર પાર્ટીની સરકાર છે અને એને જ્ઞાતિવાદને વકરાયો છે, એને ઉશ્કેર્યો છે જ્ઞાતિવાદ, અને આજે જ્ઞાતિવાદ આખા ગુજરાતમાં હાવી થઈ ગયો છે. 30 વર્ષ સુધી આ રાજ્યમાં શિક્ષણ, આરોગ્ય, વેપાર, ધંધા, રોજગાર બધું આગળ વધ્યું હોત ને લોકો સુખી સમૃદ્ધ ને હોત તો ક્યાં જ્ઞાતિની ચર્ચા જ કરવાની હતી કોઈએ? કઈ કામ ધંધો નથી એટલે તો જ્ઞાતિની ચર્ચા કરવી પડે છે. સહેજે તમારી પાસે કામ ધંધો હોય, આવક કમાણીનું સારું સાધન હોય, તમે શું કામ એવી ચર્ચામાં પડો? એ રીતે કારણ કે મોબિલાઇઝ કરવું બી ઈઝી પડે કે સમાજની જો ચર્ચા કરીશ ને તો લોકો મારી જોડે જલ્દી આવશે. હા, પણ શું કામ જલ્દી આવે છે? ફ્રી છે એટલે કે કામ ધંધો છે એટલે? ફ્રી હોઈ શકે. હા, તો સમાજની વાત, દાખલા તરીકે તમારું નામ છે હિરેનભાઈ સોની. હા. તમે ધારો કે કોઈ ગુજરાતમાં કોઈ કામ ધંધો કરો છો અને વર્ષે તમે કરોડ રૂપિયા કમાવશો, 1 કરોડ એવું તમારી પાસે આવકનું સાધન છે. તમારી લાયકાત પ્રમાણે, યા તો તમારી માપની લાયકાત છે તો વર્ષે 50 લાખ કમાવશો, યા તો તમે વર્ષે 10 લાખ કમાવશો. ધંધો વેપાર બધું વેલ સેટ છે અને અચાનક એમ કે આપણા સોની જ્ઞાતિ સાથે ખૂબ અન્યાય થાય છે અને અત્યાચાર થાય છે અને બધા સોની એક થવાની જરૂર છે, હાલો મારા ભાઈઓ કૂદી પડો, તો તમે તમારો સારો ધંધો મૂકીને કૂદી પડશો કે નહીં કૂદી પડો? નહીં કૂદવાનું કારણ શું? તમે નહીં કૂદો, તમારો ધંધો છોડીને તમે ઝંડા લેવા જાશો? પોતાનું કામ છોડીને ના જ જઈએ. હા, બરાબર. તો તમારી પાસે કામ હોય ને તો તમે ઝંડો લઈને નહીં દોડો. ઝંડો ત્યારે જ ચાલશો જ્યારે તમે નવરા હશો. કામ ધંધો રોજગાર વેપાર કઈ હશે ને એટલે ઝંડો આપવો પડે. સરકારે ગુજરાતના યુવાનોના હાથમાં કામ નથી આપી શકી 30 વર્ષ પછી, રોજગાર નથી, આવકનું સાધન નથી, તો નવરો માણસ સરકારની હામો પડે એના પહેલા એને હાથમાં ઝંડો આપી દીધો પોતપોતાની જ્ઞાતિનો, લઈને દોડા કરજો, કે જે એન્ડલેસ છે. આનો કોઈ અંત છે? આપણી જ્ઞાતિને અન્યાય થાય છે દાખલા તરીકે, આવું એક સેન્ટેન્સ છે, બધી જ્ઞાતિ એવું માને છે, તો ન્યાય ક્યારે થયો ગણાશે? એનો કોઈ અંત છે? કોઈ એવું કોઈ ડેસ્ટિનેશન પોઈન્ટ છે કે જો આ થઈ જાય તો આપણી જ્ઞાતિને હવે કોઈ દિવસ અન્યાય નથી એવું સેન્ટિમેન્ટ આવશે? એ તો ક્યાં કે પછી કે મંત્રી પદ આવી જાય તો શાંતિ આવી જશે. ધારો કે મંત્રી જેના બની ગયા એને અન્યાય નથી થતો? થતો હશે. જેના વડાપ્રધાનો થયા એને અન્યાય છે, જેના મુખ્યમંત્રી છે એને અન્યાય છે, તો જ્ઞાતિ, આપણી જ્ઞાતિને અન્યાય થાય છે, આપણી જ્ઞાતિ પાછળ રહી ગઈ, આપણી જ્ઞાતિનું શોષણ છે. આ વાતનો અંત નથી. અંત એ વાતમાં છે કે તમારી જ્ઞાતિમાં જેટલા છોકરા છે ને એને રોજગાર મળે, ધંધે વળગે, પૈસા કમાતા થાય, 2 પૈસા કમાય ને એનાથી મજાની જિંદગી જીવવા જોઈએ. એનાથી બધું જ સોલ્યુશન છે. તમે તો વ્યક્તિ નોકરી બી કરતા હતા. હું ભલે નોકરી કરતો પણ આખું ગુજરાત નહોતું ને. તો અમે તો એ વિચાર્યું ને કે ભાઈ મને એકને નોકરી મળી ગઈ, પણ બધા માટે કેમ વ્યવસ્થા ન હોય? બધા માટે કંઈક તો રોજગારની વ્યવસ્થા હોવી જોઈએ ને. તમે બધાને ઝંડા પકડાઈ દો હિન્દુ મુસલમાન જ્ઞાતિના ભાજપ તરફથી, એ નહીં ચાલે ને. તમે કામ આપો. જેની પાસે કામ હશે ને એ બિનજરૂરી બાબતોમાં સમય નહીં ફાળવે. ગમે એવો પ્રશ્નનો દેશમાં બની જાય. જેની પાસે કામ હશે, રોજગાર હશે, આવક હશે, નાનું મોટું પોતાનું સેટઅપ હશે ને એ વ્યક્તિ સેટઅપ છોડીને બિનજરૂરી બાબતમાં નહીં જાય, તો એનાથી દેશનો જ ફાયદો છે. એ જ ઇકોનોમી મોટી થતી જાય. ઇકોનોમી મોટી થાય અને બિનજરૂરી બાબતોથી દેશ હેંગ ન થાય. તમે ઝંડા લઈને રોડ ઉપર આવી જાવ તો શું થાય? તકલીફ ઊભી થાય. પણ તમે લેપટોપ લઈને બેસીને પૈસા કમાવ તો શું વાંધો છે? પણ તમારી પાસે પૈસા કમાવાનું સાધન નથી એટલે ઝંડા લઈને દોડવું પડે છે. સરકાર એમ જ ઈચ્છે છે કે ભાઈ કામ ધંધાની વાત ના કરતા ઝંડો જેવો જોઈએ એવો આપું, જ્ઞાતિનો આપું, ધર્મનો આપું, દેશનો આપું, વિદેશનો આપું. ક્યાંનો ઝંડો આપું? સરકાર પાસે ઝંડા 100 પ્રકારના પડ્યા છે. ખરું. મેરા નેતા મહાન નો એક ઝંડો છે, તેરા નેતા ખરાબ નો એક ઝંડો છે, વો દેશ ખરાબ એક ઈ ઝંડો છે, મારો દેશ મહાન ઈ એક ઝંડો છે, તારી જ્ઞાતિ મહાન એવો એક ઝંડો છે, બીજાની જ્ઞાતિ ખરાબ ઈ ઝંડા જોઈએ એટલા પડ્યા છે. રોજગારની વાત ના કરશો. એ કેમ બી પર્સનાલિટી પોલિટિક્સ બી બહુ મોટી મેટર થઈ ગઈ. ધારો કે કોંગ્રેસ જોડે કે ભાઈ જવાહરલાલ નહેરુ છે, ભારતીય જનતા પાર્ટી કે મારી જોડે સરદારભાઈ વલ્લભભાઈ પટેલ છે. કહેતા નથી બહુ ઓફિશિયલી લોકો એ રીતે પ્રચાર કરે. એ રીતે આમ આદમી પાર્ટીમાં કોઈ છે ખરો? કોણ? ખેડૂતો. 55 લાખ ખેડૂતો ગુજરાતના, એ અમારા સ્ટાર પ્રચારક છે, અમારા નેતાઓ છે, અમારા આગેવાન છે. એ જ. તો આ વસ્તુ દેખાય કે તમે ખેડૂતને જે નેતા તરીકે બનાવીને ચાલો છો. હજી બી મારું માનવું એક જ છે કે આ જે સમાજવાળી જે રાજનીતિ જે હજી બી આ જે ગુજરાતમાં જે પનપી રહી છે, શું આનાથી વિકાસ થશે ખરો? એટલે તમે હજુ એક વસ્તુ સમજો કે એનાથી વિકાસ થવાનો હોત તો ભાજપે કરી લીધો હોત. એટલે હાલ વિકાસ ન થયો. નહીં થયો હોત તો લોકો કેમ આટલો બધું લોચા લબાચામાં પડ્યા છે?
વિકાસ થઈ ગયો હોય ને કામ ધંધો સારો ચાલતો હોય તો કોણ ઓફિસ છોડીને આવી એસી બેસી મૂકીને રોડ ઉપર ઝંડા ચાલવા જાય? 150+ છે. અરે 150 નહીં, 1500+ થઈ જશે. કૌરવોની સંખ્યા જાજી હતી તો કૌરવો સાચા થઈ ગયા? ના, એવું તો નહીં થાય. તો સંખ્યા જાજી હોય સાચા હોય એવું હોય? ના. તો 150+ નો અર્થ એ થયો કૌરવોની સંખ્યા વધી ગઈ એટલે પાંડવો ખોટા છે એમ? ના, એવું હોય? ના, એવું તો ના હોય. તો ભાઈ એક માણસ હોય એ સત્ય હોય ને 1 કરોડ હોય એ ખોટા હોય, એવું ન બને? હોઈ શકે. તમારે આજે કૌરવ પાંડવની વાત કરી ને, આજથી આના 2 પોડકાસ્ટ પહેલા અમે યશુદાનજી ઘડી અમારા પોડકાસ્ટમાં આવ્યા હતા. હાજી. તો અમે એમને પૂછેલું કે તમે એક બાજુ કહો કે અમે પાંડવ બાજુ છીએ અને એક બાજુ કૌરવ છે. તમે એમને ક્વેશ્ચન પૂછેલો કે તમે તમારી જાતે યુધિષ્ઠિરને દેખતા હોય તો તમારા માટે ભીમ કોણ છે, અર્જુન કોણ છે, સહદેવ કોણ છે, નકુલ કોણ છે? એક તેમને જવાબ ના આપ્યો. પણ તમે આમાં ફિટ થશો કયા રોલ થી? બિલકુલ. કયો રોલ તમને ગમશે ભાજપના? નહીં, એટલે જો તમે એક વસ્તુ સમજો કે મહાભારતની કથા છે ને રૂપક છે, પ્રતીક છે. પ્રતીક છે કે ભીમ શક્તિનું પ્રતીક છે, યુધિષ્ઠિર સત્યનું પ્રતીક છે, અર્જુન છે ઈ નિષ્ઠાનું પ્રતીક છે. એ પ્રતીક છે. એકચ્યુઅલી એવું કોઈ પાત્ર છે એવું કહેવાનો ભાવાર્થ નથી. ભાવાર્થ એ છે કે આ પ્રતીક છે. કૌરવો જે છે એ દુષ્ટતાનું પ્રતીક છે, ધૃષ્ટતાનું પ્રતીક છે, ધૃતરાષ્ટ્ર જે છે એ આનું પ્રતીક. તો એ બધા પ્રતીકો છે. તો તમે હું એમ કહું ભીમ છું એમ નહીં, પણ તમે મને પ્રતીકના સ્વરૂપમાં કે ગોપાલભાઈ કયું પ્રતીક છે તો કે એ શક્તિનું પ્રતીક છે, એ સંઘર્ષનું પ્રતીક છે. જે મહાભારતની અંદર તે સંઘર્ષનું પ્રતીક કોણ હતું? શિખંડી સંઘર્ષનો પ્રતીક છે. એને સંઘર્ષ કરવો પડ્યો બે બાજુથી. કર્ણએ સંઘર્ષ કરવો પડ્યો. એને રિકોગ્નિશન ન મળ્યું બેમાંથી કઈ ફેમિલીનું, કેમ કે એનો જન્મ એ રીતે થયો. એને સંઘર્ષ કરવો પડ્યો. તો જે સંઘર્ષ કરનારા લોકો છે એ અમે છીએ, તો અમને એની સાથે તમે કોરિલેટ કરી શકો. પણ અમે ઈ જ છીએ એવું ન કહેવાય કે ભાઈ પુનર્જન્મ થઈ ગયો છે યુધિષ્ઠિરનો, આવી ગોપાલભાઈ એવું કઈ ન હોય. પ્રતીક છે. સમજ્યા? વાત એમ છે. એટલે અમે સંઘર્ષના પ્રતીક છીએ સત્તાની સામે. ભાઈ પાંડવો હું કોની સામે લડતા હતા? અન્યાયની સામે. અધર વર્ડ્સમાં બીજા વાક્યોમાં એ સત્તા સામે તો લડતા હતા. હસ્તિનાપુરની સત્તા કૌરવો પાસે હતી. સત્તા કરતા એ અન્યાયની સામે લડતા હતા. સમજો. ટેકનિકલી વાત શું હતી કે ભાઈ કૌરવોએ અન્યાય કર્યો અને પાંડવોના ભાગનું પણ પડાઈ લીધું, એટલે અન્યાય સામે લડતા હતા. એટલે અન્યાય સામેની લડાઈ સત્તા સામેની લડાઈ હતી. તો અમે શું કરીએ છીએ? અમે અન્યાય સામે જ લડીએ છીએ ને. ગુજરાતની જનતાને જે અન્યાય થઈ રહ્યો છે, ગુજરાતની જનતાનું શોષણ થઈ રહ્યું છે, તાનાશાહી થઈ રહી, એ અન્યાય સામે તો અમે લડીએ છીએ. લ્યો, એ પણ અન્યાય કહેવાય કે તમારી ભાષામાં તમે કદાચ અન્યાય કહો તો પણ તમારા ક્રિટિસિઝમ કહેતા કે આ સત્તા માટેનો એક મોહ કહેવાય છે. નહીં તો મોહ કહેવાય, એમાં શું વાંધો છે? પણ હાલો, મોહ છે સત્તાનો, તો નહીં આવવાનું. સત્તામાં ખાલી હું પૈસા વાળા જ આવશે? ગામડાના ગરીબનો ખેડૂતનો દીકરો નહીં આવે સત્તામાં? કેમ નો આવીએ? બધી કંપનીઓના માલિકો, શેઠિયાઓ, માથાભારે ગુંડા લફંગા જ સત્તામાં આવશે? અમારી જેવા સીધા માણસો કેમ નહીં આવે? છે મોહ ભાઈ. ક્રિટિસિઝમ કહેતા હોય તો કે અમને છે મોહ. અમારો હક છે, અધિકાર છે આ દેશમાં રાજનીતિમાં આવવાનો, સરકાર બનાવવાનો, સરકાર ચલાવવાનો. કેમ નહીં? આજ ભાજપની સરકારમાં કોણ નેતા બને છે? બુટલેગરો, ગુંડાઓ, લફંગાઓ, તોડબાજો, કંપની દ્વારા સ્પોન્સર્ડ માણસો, પૈસા વાળાઓ, ભાઈ ભત્રીજાઓ, મોટા નેતાઓના હગાવાલાઓ, બનેવી, જમાય, વેવાય, આવા લોકો નેતા બને. તો અમે શું કામ ન બનીએ? અમારું ડિસ્કોલિફિકેશન શું છે? ક્વોલિફિકેશન એટલે આજે તમે એમએલએ છો. નહીં, એટલે જ હું કહું છું. તમે એમ કહો છો કે બધા એમ કે આને મોહ છે, અન્યાય સામેની લડાઈ નથી, મોહ છે. તો ભાઈ અમારો હક છે. ક્યાં સુધી માથાભારે માણસો મંત્રી બનશે? ક્યારેક અમે નહીં બનીએ? સાચી વાત. તો અમારા ગામડાના ખેડૂતો ગર્વ કરી શકે ને કે આપણો છોકરો ઢેફા ભાંગતો ભાંગતો સરકારમાં ગયો, નેતા બની ગયો. અમારા ગામડાના લોકોએ ગર્વ લેવાનો છે. કેમ? અને અમારે આવતી જનરેશનને પ્રેરણા આપવી છે કે તમે આ કરી શકો, ખાલી ઢેફા નથી ભાંગવાના, ઓટલા નથી ઘસવાના. હા, તો અમારા છોકરાઓ જે છે, અમારા ગામડાના છોકરાઓ, એને અમારે પ્રેરણા આપવી છે કે તમે પણ આ કરી શકો છો, નેતા તમે બની શકો છો. કઈ પૈસા વાળા છોકરાને ઈજારો નથી. તમારો હક છે અને તમે કરી પણ શકો છો. આવો, સ્ટ્રગલ કરો. પણ મારો આ પર્સનલ ક્વેશ્ચન છે. હા, કઈ વાંધો નહીં. કે દર વખતે એવું જરૂરી છે કે જે લીડર હોય ગરીબ જ હોય, અમીર ના બની શકે? કારણ કે આપણી મેન્ટાલિટી છે, આપણે પ્રાચીનથી કહાની આવે કે ભાઈ એક ધનિક વાણિયો હતો, એક ગરીબ બ્રાહ્મણ હતો. દર વખતે આ જ કહાની હોય. એવું કોઈ ખરું કે પૈસા વાળો બી કાલટીન રાજનીતિમાં આવે તા? એ ટાઈમ પર જો વાત કરું, ગાંધીજી, આજે તમારે કે મારે બંનેને બહાર ભણવા જવું હોય, તો હું મિડલ ક્લાસમાંથી આવું, મારે બહાર ભણવું તો બહુ મોટી વાત હોય. પણ મને આ કોન્સેપ્ટ ગાંધીજી જોડેથી શીખવા મળેલો કે ગાંધીજી એ વખતેના વકીલ હતા.
પણ અહીંયા એને નક્કી કર્યું કે બતાવ્યું કે હું તમારા જેવો છું, તો હું વસ્ત્ર કાઢીને ફરીશ, કે હું તમારા જેવો થઈને ફરીશ એમ. આ મેન્ટાલિટી હજી બી છે ખરી કે દર વખતે બતાવવું જરૂરી કે હું ગરીબનો જ નેતા છું? નહીં, એટલે તમે બતાવવાની વાત નથી. કોઈ પણ જનરેશનમાં, કોઈ પણ યુગમાં જરૂર કોને હોય? જેની પાસે બધું હોય એને, કે જેની પાસે કાંઈ ન હોય એને? જેની જોડે કાંઈ ના હોય એને જ જરૂર હોય. આ દેશમાં આજની તારીખે 2026ની સ્થિતિએ જે કરોડપતિ છે એને શું તકલીફ છે? એનું તો પૈસા છે. પૈસા છે. પૈસા છે એટલે પાવર છે. પાવર છે એટલે માન સન્માન છે સમાજમાં. ભૌતિક ચીજ વસ્તુઓ મળે છે. તો જરૂર કોને છે? કોઈ પણ વસ્તુની, ભૌતિક ચીજ વસ્તુની, કે ન્યાયની, કે હકની, કે અધિકારની, કે શિક્ષણની, કે રોડ રસ્તાની, કે કોઈ પણ વસ્તુની પ્રાથમિક જરૂર કોને છે? જે પાછળ રહી ગયો છે એને. પાછળ કોણ રહી ગયો છે? જે ગરીબ છે એ. તો જેને જરૂર છે ઈ ક્લાસમાંથી જ તો કોઈ નેતા બનવાનો ને. જેને કઈ જરૂર નથી એ શું કામ નેતા બનશે? પણ એવું થઈ કે જેને જરૂર સમજી બી શકે ને એ બી આગળ આવી શકે. જે બી અમીર હોય કે કોઈ હોય એ સમજીને આગળ આવી શકે એમ. કારણ કે મારી એ પછી એક એંગલ એમ વિચારે, ધારો કે ડોનાલ્ડ ટ્રમ્પ હોય ને, એની દર વખતે ડિબેટમાં એક વસ્તુ વાપરે, એને લાગે ને કે છેલ્લે મારી જોડે કશું નથી, એનો એક જ ડાયલોગ હોય કે આટલા પૈસા બિલિયન મારા અકાઉન્ટના અંદર છે, મારે ભ્રષ્ટાચાર કરવાની જરૂર નથી. એક આ એંગલ થી કહેવાય. જે તો મોટા મોટા નામ છે ભારતીય જનતા પાર્ટીમાં, તો આપણે કહીએ રીવાબા જાડેજા છે, એમની જોડે એટલું છે કે એક માની શકે કે ભાઈ આ અમીર હોય તો આ કદાચ નહીં કરે, ગરીબ છે ને જરૂર છે કદાચ કરે. આવો મારો એક વ્યૂ એક દેખું છું. એમાં તમે શું કહો છો? અમીર લોકોનો ભ્રષ્ટાચાર કરવાની પદ્ધતિ અલગ હોય, ગરીબની અલગ હોય. ગરીબની ભ્રષ્ટાચાર છે ને એ એની લાચારી હોય, યા તો એ એની જરૂરિયાત હોય, યા તો એ જે ભ્રષ્ટાચાર છે ને એકચ્યુઅલમાં ભ્રષ્ટાચાર ન હોય. અમીર લોકોનો ભ્રષ્ટાચાર લેવો ને પોલિસી લેવલનો હોય. સમજી ગયા? ગરીબ માણસ ભ્રષ્ટાચાર કરે, દાખલા તરીકે હું ઉદાહરણ કરી દઉં કે ભાઈ રોડ ઉપર કોઈ કોન્સ્ટેબલ ઉભો છે ને એને તમારી પાસેથી 300 રૂપિયા લઈ લીધા. એ ભાઈ હેલ્મેટ બેલ્મેટ નથી પહેર્યું, લાય. તમને એમ થયું બહુ ભ્રષ્ટાચાર છે, બહુ ભ્રષ્ટાચાર. પછી એક બહુ મોટો અમીર માણસ હોય, એને અમદાવાદની અંદર કોર્નરના પ્લોટ વાળી લગભગ છે ને લગભગ 2000 વાર જગ્યા હોય સરકારી. પછી સરકાર આરે સેટિંગ કરે, સરકાર એને 1 રૂપિયા મીટરના ભાવે વેચી દે અને 2000 વાર કોર્નરના પ્લોટનો માલિક થઈ જાય પ્રાઇવેટ વ્યક્તિ. તો તમને એ ભ્રષ્ટાચાર ન લાગે? તમને એમ લાગે કે હવે એ તો પૈસા વાળો છે, એ થોડો ભ્રષ્ટાચાર કરે, એના બેંકના ખાતામાં આટલા પૈસા પડ્યા છે, એ થોડો ખોટું કરે, એ તો ઓલરેડી અમીર છે. પણ એ ભાઈ ધંધા જ આવા કરીને અમીર કહેવાય. વ્હાઇટ કોલર ક્રાઇમ કહેવાય એને. વ્હાઇટ કોલર ક્રાઇમ. પ્રિવિલેજ ક્લાસીસ ડેવિયન્સ કાયદાનો શબ્દ છે કે ભણેલો માણસ, અપર ક્લાસ માણસ અથવા જેને વિશેષાધિકાર મળેલા છે એવો માણસ કરપ્શન કેવી રીતે કરે? તો કે એ પોલિસી લેવલનું કરપ્શન કરે. દાખલા તરીકે બીજી વાત કે તમે ગામડામાં કોઈ પણ નદી તળાવમાંથી માટી કાઢો તો એ ગુનો છે. સાચી વાત છે. બરાબર? માટી નથી કાઢી શકતા. લાકડા પણ એક પૈસા, લાકડા નથી, પણ એક પૈસા વાળો માણસ આવે, એ સરકારના એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય ને, પર્યાવરણ વિભાગ, એમાં એક અરજી મૂકે અને એની અરજી મંજૂર થઈ જાય, એને પરમિશન મળી જાય માટી કાઢવાની કે 5 લાખ મેટ્રિક ટન માટી કાઢવા માટે સોની સાહેબની કંપની XYZ ને મંજૂરી સરકાર તરફથી મળી ગઈ, પર્યાવરણની મંજૂરી. પછી એ મંજૂરી સાથે માટી કાઢે. ભાઈ માટી સરકારની છે, કુદરતની છે? કુદરતની કહેવાય. અને બીજા સંદર્ભમાં કહીએ તો માટી સરકારની છે કે લોકોની છે? લોકોની. તો પરમિશન આપનાર સરકાર કોણ? પણ એ પ્રિવિલેજ ક્લાસીસ ડેવિયન્સ છે, એટલે કે ઉચ્ચ વર્ગોનું વિચલન, એનો શુદ્ધ ગુજરાતી શબ્દ છે કે જેને સમાજમાં વિશેષાધિકાર મળ્યા છે એ આવી રીતે ખોટું કરે. અને તમે 300 રૂપિયા લો તો કે ભ્રષ્ટાચારી છે, ચોર છે, ચાલો આવો છે, તેવો છે, દેશ આમનામ પાછળ રહી ગયો, આ લોકો ચોર 300 રૂપિયા ખાઈ ગયા. એટલે પેલો માણસ પોલિસી લેવલે ખોટું કરી નાખે. સમજી ગયો. આખી વાત મને સમજ પડે કે આવું ક્યાંક ને ક્યાંક મેં સાંભળ્યું છે કે કોઈક વાર MLA ના લેટર પર બી આવું લખાતું હોય છે. શું? આવી રીતે કે ભાઈ આ કોન્ટ્રાક્ટ આ વ્યક્તિને મળવો જોઈએ. અરે તો નાની વાત છે, બહુ નાની વાત કરી તમે યાર, ગજબ કરી નાખી. બહુ નાની વાત. MLA ના લેટર પેડ પર લખાતું નથી. તમે એક વસ્તુ સમજો, કરપ્શનનું મોડેલ ભાજપના રાજમાં ચેન્જ થઈ ગયું છે. નાના કરપ્શન તો ખાલી આ તો શું છે, મોટો ટાંકો પાણીનો ભર્યો ને થોડુંક લીકેજ થાય, 4 ટીપા નીચે પડે એટલે તમને એમ થાય કે પાણી વેડફાય છે. એકચ્યુઅલી આખો ટાંકો ચોરીથી ભરેલો છે. કઈ રીતે? એટલે તમે જુઓ કે જેટલી પણ પોલિસીઓ સરકારમાં બને છે, શું કામ બને છે? લોકોનો વિકાસ થાય. નહીં, લોકોનો નહીં. હવે હું તમને દાખલો આપું કે અત્યારે સરકારમાં
કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્મચારીઓ રાખવામાં આવે છે બધે જ. એ તો કદાચ તમને ખ્યાલ હશે મને જ. પૂરેપૂરો ખ્યાલ છે. હે ને? એનો અર્થ એવો છે કે સરકારને 100 માણસોના કામની જરૂર તો છે જ, તો જ 100 માણસો કોન્ટ્રાક્ટ ઉપર રાખ્યા. સાચી વાત. હવે એ 100 માણસોને જો સરકાર સરકારી નોકરિયાત તરીકે રાખે તો સરકારે શું કરવું પડે કે એ 100 માણસોનો મહિને 100 રૂપિયા પગાર હોય તો સીધા 100 રૂપિયા 100 માણસોના ખાતામાં જાય. સરકારને શું મળે? કશું નહીં એમાં. કાંઈ ન મળે. હવે એને શું કર્યું કે 100 માણસોની જરૂર તો છે, કામે તો રાખવા જ, પણ સરકારી નોકરિયાત તરીકે નહીં, કોન્ટ્રાક્ટ તરીકે. એટલે શું થાય કે 100 માણસો કામે રાખવા માટે સરકાર કોન્ટ્રાક્ટર આવશે એક. હા. એટલે 100 રૂપિયા એ કોન્ટ્રાક્ટરને આપશે. કોન્ટ્રાક્ટર એમાંથી 70 રૂપિયા નીચે આપશે. 30 રૂપિયા એ કોન્ટ્રાક્ટર પોતાની પાસે રાખશે. એ 30 રૂપિયામાંથી 20 રૂપિયા સરકારના, 10 રૂપિયા કોન્ટ્રાક્ટરના. આ તમે જે કહાની કીધી ને કોન્ટ્રાક્ટર વાળી, એક મારી જોડે છે, મારી ફ્રેન્ડ છે, એ BSc નર્સિંગ કર્યું છે અને હાલ સર્વા સિવિલમાં જોબ કરે છે. એની જે સેલેરી હું કહું 56,000 કે 60,000 ની આજુબાજુ હશે, છે જેટલી જ હશે. એ સેમ નોકરી કોઈ બીજો વ્યક્તિ એના જેટલું જ ભણેલું છે, સેમ નોકરી છે, બંનેનું કામ સરખું છે, પરંતુ એનો પગાર 18,000 થી 17,000 ની કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હશે. હું એ જ કહું, કોન્ટ્રાક્ટ બેઝ પર. આની કોઈ સમાન કામ સમાન વેતન, આ તો ઇક્વેલિટી દેખવા જઈએ તો છે જ નહીં. આપણે વાત કરતા હતા ભ્રષ્ટાચાર ઉપર, ઇક્વાલિટી પર નહીં. ભ્રષ્ટાચારનું મોડેલ શું છે એ હું તમને કહેતો હતો. ઓકે, એ જ મોડેલ. પણ આ મોડેલને આવી રીતે ફેરવવાની જરૂર કેમ પડી? કોન્ટ્રાક્ટ બેઝ પર રાખવું કેમ? પછી પૈસા ખાવા. તમે જે કહેતા હતા ને કે ભાઈ આ તો બહુ પૈસા વાળા ધારાસભ્ય એટલે નહીં ખાતા હોય, એ તમને સમજાવું છું. જાજો પૈસા વાળો હોય ને જાજુ ખાય, કેમ કે એને ખાવાની ફાવટ આવી ગઈ હોય. તમારી જેવા મારી જેવા ગરીબ માણસો ખાતાય ન આવડે. કોન્સેપ્ટ શું આપણને શું સમજાવવામાં આવ્યું છે? બહુ અમીર હશે ને તો નહીં ખાય, કેમ કે એની પાસે છે, અને તાજે તાજો ગરીબ આવશે ને તો બહુ ખાઈ જશે. તમે એક વખત કલ્પના કરો, કાલથી તમે ધારાસભ્ય છો, તમને આવડે શું? કેવી રીતે પૈસા ખાશો? હાલો કાલથી વિચારો, કેવી રીતે ખાશો? આવડવું જોઈએ ને કઈ. ના, એ તો સીધી વસ્તુ. કદાચ આઈને બીજો કોઈ સમજાવે તો કઈક થાય, તોય ના થાય. 5 વર્ષ લાગી જાય. ભાઈ આવડી મોટી સરકાર, આટલી મોટી સિસ્ટમ, આટલું મોટું તંત્ર છે, તમે કેવી રીતે એમાંથી 5 પૈસા તાજે તાજા કાઢી લો? એ તો જેને ફાવટ હોય એ કાઢી શકે. ઈ લેવલ પૈસા કાઢવા માટે તમારે કોન્ટેક્ટ જોઈએ. સાચી. અધિકારીઓ સાથે, નેતાઓ સાથે, મીડિયા સાથે, સમાજના આગેવાનો સાથે, બધા હારે સંકલન હોય. પછી ઈ સંકલન એક વાત થઈ, પછી તમને આવડવું જોઈએ પોલિસી લેવલનું, પછી કાયદાનું જ્ઞાન હોવું જોઈએ. બધું ભેગું કરો ત્યારે તમે કમાઈ શકો. હવે તમારી જેવા ગામડાના ગરીબ માણસો કંઈક બની જાય તો ખાઈ ન શકે, કામ કરી શકે. અને જે પહેલેથી જે પૈસા વાળો છે એને તો આવડતું જ આ હોય, એ તો જલ્દી મોટી બથું ભરી લે. આ તમે મારો એક ફ્રેન્ડ છે, પોતે કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરે છે, એની ઓફિસે પગાર સ્લીપ 22,500 ની આજુબાજુ બને, પણ એને કેશમાં મળે છે 15,000 ની આજુબાજુ. તો મેં તમને એ તો કીધું કે મોટું ખોટું કરનારા લોકો પોલિસી લેવલ ઉપર નીતિ વિષયક બાબતોમાં ખોટું કરી નાખે. એ અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર હોય. તમને કોન્સ્ટેબલ 300 રૂપિયા લેતો દેખાય, 5-10 હજાર કરોડનું પડીકું વાળ લેતો માણસ દેખાય નહીં, કેમ કે એને પોલિસી લેવલે ખોટું કરી નાખે. પકડાય ને? કોઈ દિવસ ન પકડાય. પોલિસી લેવલે કરપ્શન છે અત્યારે. કઈ જગ્યા કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરી રહ્યા છે, પણ દેખાતું. બિલકુલ મસ્ત શબ્દ બોલ્યા તમે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ, સંગઠિત અપરાધ. એ દેખાઈ રહ્યું છે. બીજું કહું, આપણે બહુ આગળ જતા રહ્યા, પણ હજુ કદાચ છે ને, કદાચ તમને પાછળ લાવવા જઈ રહ્યો છું. અમને આગળ જવા દો ને ભાઈ. હવે તમે અહીંયા પાછળ લઈ જાઓ, અમારે આગળ કેદી જવાનું? એટલે એ જ પર આપણે બોલા તો અમને પાછળ લઈ જવા માંગે, તમે ઇન્ટરવ્યુમાં આગળ નહીં જવા દો. એ જ. પણ મારી જે કહાની કહું ને, જૂતા કાંડ, આ તમારા જોડે એટલું બધું લાગુ થઈ ગયું છે ને, કદાચ કોઈને ફેમસ થવું હોય ને તો તમારા સભામાં એને નહીં કે જૂતું મૂકવું પડતું હોય છે. આની પાછળનું શું છે આખી કહાની? કાંઈ કહાની છે નહીં ભાઈ, કઈ કહાની નથી. શું હોય? પણ કેમ મારવામાં બી કેમ આવી રહ્યું છે? તમારે તમને જ પકડવામાં કે ભાઈ આ વ્યક્તિ આના પર નાખ્યું હતું એટલે અમે એ વ્યક્તિના તરીકે અમે આવી ગયા છે, નાખીએ છીએ. તો બધી વાર્તા છે. ગોપાલભાઈ લેવલ નો સંઘર્ષ કરો ને ભાઈ, એ કામ કરો ને, એ કરવા જેવું છે. તમે પાટીદાર આંદોલનના પાર્ટ હતા ખરા? પૂરેપૂરા એ વખતેના? પૂરા એટલે જેટલું થતું હોય આપણી ક્ષમતા પ્રમાણેના હોઈએ. પૂરા કેટલા હોય એમાં કઈ આનું થોડું થર્મોમીટર થી માપી લેવાય કેટલા ટકા પાર્ટ છે. આપણી ક્ષમતા પ્રમાણે. પણ જે પાટીદાર આંદોલનમાં જે વસ્તુ મળી કે ભાઈ અનામત રિઝર્વેશન મળ્યું EWS સેક્શન ના અંદર, એનાથી તમે સંતુષ્ટ ખરા? એના કરતા કેટલું સારું મળ્યું છે. એ તો મળ્યું જ મળ્યું. એના કરતા પણ ગુજરાત આખાને તમામ સમાજને ફાયદો થાય એવું ઘણું મળ્યું છે. સંતોષની ક્યાં વાત છે? ખાલી પાટીદાર જ કહેતા હતા કે ભાઈ અમે આ કરો બીજા સમાજને બી ફાયદો મળે, એમાં
મેં મારો પહેલો પોડકાસ્ટ કરેલો હાર્દિક પટેલ સર જોડે, MLA હતા. એમની જોડે ડિસ્કશન થઈ, મેં રિઝર્વેશન પર બહુ વધારે ડિસ્કસ કરી હતી. એની તો અમારો 1.5-2 કલાકનો એપિસોડ હતો આખો. એ આખું એમને સમજાવ્યું કે આ રિઝર્વેશનથી કોને કોને ફાયદો થયો. હાલ તમારા અને હાર્દિક પટેલ સાહેબના કેવા છે સંબંધ? કારણ કે તમે એક જ આંદોલનના અંદર હતા તો. એટલે સંબંધમાં શું હોય? કાંઈ નહીં, રામ રામ શ્યામ શ્યામ, કેમ છો કેમ નહીં, બસ એટલું જ. તો એટલું જ, બીજું શું હોય? કાંઈ એમાં કાંઈ અમે થોડા કાંઈ બિઝનેસ પાર્ટનર છીએ રોજ 3 મીટિંગમાં ભેગા બેસવાના. એ એની પાર્ટીમાં એની રીતે સારું કામ કરે છે, હું મારી પાર્ટીમાં મને જે યોગ્ય લાગે એ કરું છું. ક્યાંક માનો કે આવતા જતા મુલાકાત થઈ જાય તો રામ રામ શ્યામ શ્યામ થઈ જાય, કેમ છો કેમ નહીં થઈ જાય. બીજું શું હોવું જોઈએ હાલના તબક્કે? એઝ અ ન્યુટ્રલ પણ તમે કહ્યું કે ભાઈ મારી સાથીનો વ્યક્તિ છે, હાલ એક બીજેપી સત્તાધારી પક્ષના અંદર છે, પેલા બીજા પક્ષના અંદર હતા, પણ આજે એ બીજા પક્ષમાં છે. તમને આમ કોઈ કીધું ખરું કે ભાઈ આવી જા તું બી બીજેપી ના અંદર? ના ભાઈ, ને હું કામ પણ જવું જ નહીં. નહીં, એવું ન બને કે બીજેપીમાં અત્યારે જેટલા લોકો હોય અંદરથી થાક્યા હોય ને અમને એવું કહેતા હોય કે થોડુંક મજબૂત રહેજો, અમે બેઠા જ છીએ રાહ જોઈને, થોડાક તમે ટાઈટ થઈ જતા હોય. એવું ના બનતું હોય? બની શકે તો પછી તમે કેમ દરેક એંગલ એ બાજુ જ વિચારો, અમારી થોડુંક વિચારો? એ તો દેખાય. તમે જનરલ સેક્રેટરી બન્યા તો તમે સુરત MC ના અંદર બહુ 27 સીટો લાયા. ઇવન તમે ગાંધીનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન બી વખતે લાગે એક સીટ આવી, એક સીટ 22% મત હતા ને એક સીટ હતી. તો આ વખતેનું શું છે આખું દેખાય તમને મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શન? ભગવાનના આશીર્વાદ મળશે, જનતાના આશીર્વાદ મળશે. આ વખતે જે રીતે મહેનત કરી છે, જે રીતે સંઘર્ષ કર્યો છે, લડાઈ લડ્યા છે, તો સ્વાભાવિક છે કે લોકો આશીર્વાદ તો આપશે જ. કેમ કે તમે બીજ વાવો છો તો વૃક્ષ તો થવાનું છે. અમે 5-7 વર્ષથી સંઘર્ષ કરીએ છીએ, મેદાન નથી છોડ્યું, પક્ષ પલટો નથી કર્યો, લોકો માટે હંમેશા ઊભા રહ્યા છીએ જેટલી અમારી ક્ષમતા પ્રમાણે. એવું નથી કે આખા ગુજરાતમાં મેં બહુ મોટી જાદુ શક્તિ ઊભી કરી, પણ જે અમારાથી થયું એ કર્યું છે. તો સ્વાભાવિક છે કે લોકો એ વાતને ઉપર આશીર્વાદ આપશે જ અમને. આ વસ્તુ નોટ કરી હતી કે હું જે વિધાનસભાની સીટમાંથી આવું છું ત્યાં બહુ મોટો ફરક પાડી દીધો આમ આદમી પાર્ટીનો. સંતરામપુર. અમારા એજ્યુકેશન મિનિસ્ટર રહી ગયા છે કુંવરભાઈ ડિંડોર. બરાબર. એ વખતે કહ્યા કે એક બહુ નાનો ના આપણે સંતરામપુરના અમારા ઉમેદવાર હતા ત્યાં પેલા પર્વતભાઈ. હા, સમજી ગઈ કે એટલા હતા. તો એમને બહુ મોટો ફરક પાડી દીધેલો. કદાચ એ જો એટલે રેન્ડમ સીટો ઉપર એવું બધું બન્યું છે, પણ લાર્જર કોન્ટેક્સ્ટમાં એવું નથી. એવું નથી. પણ તમને આ તો કહેવાય કે તમે તો સી પાર્ટી છો એમ કે એવું કહ્યા કે ભાઈ આ બીજેપી વાળાની બી ટીમ છે. નહીં, આમાં ABC ક્લિયર છે. A ફોર આમ આદમી, B ફોર બીજેપી, C ફોર કોંગ્રેસ. એ પાર્ટી અમે છીએ, B પાર્ટી ભાજપ છે, C ની તો ચર્ચા ક્યાં છે? તો ક્લિયર વાત છે. ABC પાછું ક્રોનોલોજી છે. આમાં કન્ફ્યુઝન જ નથી. એટલે 2027 માં ભેગું થવું તો નથી જ. શેની? કોંગ્રેસ જોડે. એનું પણ ભેગું થઈ ગયું હોય ભાજપ હારે, તો અમારે કેમ કરવું? એ જ અમે નહોતા 30 વર્ષથી ગુજરાતમાં, ત્યારે કેમ આ બધું? તો પછી અત્યારે અમે આવ્યા એટલે અમારી ઉપર આક્ષેપબાજી ચાલે છે. અમે નહોતા, અમારો રાજનીતિમાં જન્મ નહોતો, ત્યારે શું થયું ભાઈ? કેમ ન જીત્યા તમે? તમે 150 વર્ષ જૂની પાર્ટી છો, તમને રાજનીતિ ફાવે છે, કાવા દાવા ફાવે છે, વહીવટી તંત્રનું જ્ઞાન છે, તમારી પાસે મોટા મોટા નેતાઓ છે, તમારી પાસે બધું જ હતું. કા ન જીત્યા 30 વર્ષ? અને અમે નવા આવ્યા હતા, અમારી ઉપર કીચડ ઉછાળ પ્રવૃત્તિ ચાલુ કરી દીધી. તમે જ કરી લીધું હોત તો અમારે ક્યાં આવવાનું હતું? પણ એ વખતે 2018 તો જીતી શકવાની એમની પૂરેપૂરી શક્તિ હતી કે જીતી શકતા હતા. બહુ મોટો ફરક પડી ગયો, નાના માર્જિન થી લોકો હાર્યા હતા. લાગે છે કે એ ફરક હવે તમારા મને બીજેપીમાં દેખાશે? બધું થશે. જનતા મહાન છે. જનતા પર બહુ ડિપેન્ડ. એક વાત તમે મારી જાણવું 2022 નું ઇલેક્શન તમે પોતે એક વખત હારી ગયા અને એ બાદ વિસાવદરમાંથી જીત્યા. એ બેના વચ્ચેનું અંતર શું લાગ્યું ખરું કે પબ્લિક નું રિએક્શન કઈ રીતે દેખવામાં આવ્યું? લોકોએ મને સહાનુભૂતિ આપી. હું હારી ગયો ને તો લોકોને ખૂબ બધી મોટી સંખ્યામાં લોકોને દુઃખ લાગ્યું, આઘાત લાગ્યો, અને અનેક લોકોએ મને સહાનુભૂતિ આપી. મને કે ભાઈ ગોપાલ, તું તો જીતવો જોઈતો તો, એમ તું હોય તો કઈક કરે. આશા, અપેક્ષા. એટલે લોકો અમારી હારથી નારાજ થયા, દુઃખી થયા. અને રાજનીતિમાં એવું બહુ ઓછું બને કે કોઈ હારી જાય ને તો હંમેશા ખુશ જ થાય. મોટા ભાગે એવું જોવામાં આવ્યું છે કે હારી જાય ખુશ થાય. આ પહેલી વાર એવું છે કે હારી ગયો હું, એનું દુઃખ થયું લોકોને, અને હું જીતી ગયો એની એવડી ખુશી થઈ કે આ કેટલા મહિના થઈ ગયા તો હજુ ખુશી ચાલે. હજુ તે ખુશી પૂરી નથી થતી. તો મારા હારનું દુઃખ લાંબુ હાલ્યું ને મારા જીતની ખુશી લાંબી હાલી. તો હું એ ભાગ્યશાળી માણસ છું કે જનતાનો આટલો બધો પ્રેમ મને મળ્યો. તમે હાલ જે એક વ્યક્તિની પાછળ છો, વ્યક્તિની પાછળ કેવું તો નહીં, બટ તમે જે સત્તાધારી કહેવાય ને કે હાલ એક હર્ષ સંઘવીજીની એક કહેવાય કે ભાઈ દર વખતે દરેક કોમેન્ટ એ વસ્તુ પર જાય છે
હવે એ તમે એક મોટો શબ્દ વાપરેલો કે હર્ષ સંઘવી ઇઝ ઇક્વલ ટુ ડ્રગ સંઘવી. આની પાછળનું તાત્પર્ય શું છે? ને એમાં તાત્પર્ય શું હોય? આપણા ગુજરાત રાજ્યમાં બેફામ ડ્રગ્સ વેચાય, યુવા પેઢી બરબાદ થાય, તો એ વાતનો પ્રશ્ન મારે પાકિસ્તાનના ગૃહમંત્રીને પૂછવો જોઈએ કે ગુજરાતના ગુજરાતના તો મેં ગુજરાતના ગૃહમંત્રીને પૂછ્યું, એમાં તકલીફ ક્યાં છે? યા તો મને ઉપરથી એવું કહી દે કે ભાઈ નહીં, આઈનો કઈ પણ પ્રશ્ન આવે તો તારે પાકિસ્તાનના ગૃહમંત્રીને પૂછવાનો, તો હું ન્યા પત્રો લખીશ. મને હું મારે તો પ્રશ્ન રજૂ કરવો છે, પૂછવું છે. નહીં તો કોને પૂછવાનું મને એમ કયો? ગુજરાતના ગૃહમંત્રી ને પાકિસ્તાનના ગૃહમંત્રી? ગુજરાતના. હા, તો ગુજરાતના ગૃહમંત્રીને પૂછ્યું, એમાં વાંધો ક્યાં છે? અને તમે ગૃહમંત્રી બની જશો, તમને પૂછીશ. હું બનીશ તો લોકો મને પૂછશે. એમાં ખોટું ક્યાં છે? ખોટું તો કઈ, તમે ક્વેશ્ચન પૂછો પર જે પર્સનલી કોમેન્ટ થતી હોય, 8 પાસ છે, ભણેલું ઓછું છે, આ બધી વસ્તુને લઈને કરવું ક્યાં સુધી? કારણ કે ભણતર જ જો ડિસાઈડ કરશે કે માણસ ક્યાં જશે ક્યાં નહીં. ભણતર જ ડિસાઈડ ન કરવાનું, સરકારે યુનિવર્સિટીઓ શું કામ ખોલી છે? સરકાર શું કામ પ્રાઇવેટ શાળાઓને મંજૂરીઓ આપે? કહી દે નહીં બધું કરો બંધ, દુકાન બુકાન હંકેલી લો, બધા અભણ રહેજો. સરકારે ભણતરનું કંઈક તો મહત્વ માનતી હશે તો જ એને આ બધું ચાલુ કર્યું ને. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ છે, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ છે, યુનિવર્સિટીઓ બનેલી છે કેટલી બધી, પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રીઓ સરકાર આપે છે. તો આ બધું શું કામ આપે છે? ભણતરનું જ મહત્વ નથી તો પછી બંધ કરી દો બધું. પણ એ ડિસાઈડ જે તે વિધાનસભામાંથી આવતો હોય ત્યાં એ લોકો ડિસાઈડ કરે કે અમારા નેતા કયો જોઈએ છે. 5 કેન્ડિડેટ હોઈ શકે કે ABCD, અમના વ્યક્તિ ગમે એટલે અમે આને વોટ કરશું એમ. હા, પણ એને જ વિધાનસભા માટે સિલેક્ટ કર્યો ને, આખા રાજ્ય માટે નહીં ને. ના, તો બીજેપી એને આખા રાજ્ય માટે શું કામ સિલેક્ટ કરે છે? બીજેપી પાસે ભણેલા માણસોની કમી છે? ટેલેન્ટેડ, ક્વોલિફાઈડ, હોશિયાર, વહીવટી કુશળતા ધરાવતા માણસો નથી? વિધાનસભા પૂરતા એને પસંદ કર્યા બરાબર છે, એ તો લોકોએ પસંદ કર્યું છે. મુખ્યમંત્રી લોકો બનાવે છે? ના, લોકો ધારાસભ્યો બનાવે છે. ગૃહમંત્રી લોકોએ બનાવ્યા, પાર્ટીએ બનાવ્યા? પાર્ટી બનાવે. તો પાર્ટીની શું મજબૂરી છે? એની પાસે હારા માણસો ખૂટી ગયા છે. તમારે અહીંયા તમે સેટઅપ લઈને બેઠા છો, કાલ તમારે એક એડિટર કામે રાખવો છે, અભણ રાખશો કે ભણેલો રાખશો? ભણેલો રાખશો. કેમ ભાઈ? લખતા આવડશે એને. હા, તો તમારે કેમેરામેન રાખવો છે તો અભણ રાખશો કે ભણેલો રાખશો? ભણેલો છે. કા ભાઈ, તમારે બધું ભણેલું રાખવું છે અને જનતાને ભાગે બધું અભણ બટકાવવા છે, એવું થોડું હોય. ક્યાંક હશે ને ક્વોલિટી, એમને દેખી હશે કે આ વ્યક્તિમાં આવી ક્વોલિટી છે. હા, એ બરાબર, એ ક્વોલિટી તો દેખાય જ છે. જો ઘરે ઘરે દારૂ મળે છે, બરાબર, ડ્રગ જોઈએ એટલું મળે છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સાંભળવામાં નથી આવતી, બરાબર, તો આ બધું કામ તો ક્વોલિટી થાય ને. એ ક્વોલિટી છે, એ ક્વોલિટીનું કામ થાય છે. પણ આ વસ્તુ જાણીને બહુ એમ દુઃખ જેવું છે કે આજના ડિજિટલ યુગમાં લોકો એવા આક્ષેપ બી કરે છે કે પોલીસ સ્ટેશન વાળા અમારી FIR નહીં લખતા. હા, બરાબર છે, તો એ જ તો ક્વોલિટી છે. ઘણી વાત એમ ઘણી જગ્યા પર લોકો અવાજ કરે, છેલ્લે એમને હાઈકોર્ટના દરવાજે જવું પડે, કેવું પડે કે ભાઈ અમારી FIR લેતા નથી એમ. આજના ડિજિટલ નથી જ લેતા કોઈ જાતની. પોલીસ સ્ટેશનો છે ને ફરિયાદ લખવા માટે નથી, નહીં લખવા માટે છે. તમે તો કોન્સ્ટેબલ રહી ગયેલા, તમને તો અનુભવ બી છે. હોય ખરો ઉપરથી કોઈ પ્રેશર? ઉપરથી પ્રેશર ન હોય, પણ એક છે ને એક માઇન્ડસેટ હોય. રોજે રોજ ઉપરથી પ્રેશર કરવા કોઈ નવરો ના, કેમ કે ઉપરવાળાને ઉપર હોય, એની ઉપર હોય, એની ઉપર હોય. એક પોલીસ સ્ટેશનમાં રોજના 20, 30, 40 લોકો કોઈ કામથી જતા હોય તો 40 લોકો માટે ઉપરથી કોઈ ફોન કરીને સૂચના આપવા નવરો ન હોય. પણ આ છે ને એક માઇન્ડસેટ છે કે ઉપરવાળાને શું ગમશે ને એમ બધા બિહેવ કરે. સમજી ગયા? એટલે કેવી રીતે હાલે ખબર? આખી ચેનલ છે. ધારો કે એક કોન્સ્ટેબલ છે, રોડ ઉપર ઊભા છે, તમારે ને એને વચ્ચે આમને સામને થઈ ગયા, તમે ને બે એકબીજાને ઓળખતા નથી, છતાં એ તમારી સાથે જે કાંઈ વર્તન કરે છે શું કામ કરે છે? એ ક્યાં તમે એના દુશ્મન નથી અને એ તમારા દુશ્મન નથી, તો બિહેવિયર ખરાબ કેમ છે? કેમ કે કોઈ અંશે એ માણસ એવું માને છે કે મારો PSI શું માનશે, PSI ને ગમે એવું મારે રહેવું. શું કામ? કેમ કે એ બધું ડિસિઝન કરશે મારી લાઈફનું, મારી નોકરી. તો હું તો PSI ને ગમે કરીશ. PSI મને કીધું કે ચશ્મા વાળાને ઠોકવાનો તો હું ઠોકીશ. શું કામ? PSI ને ગમે એટલે. PSI ને શું ગમે? PI ને ગમે કે ભાઈ મારા PI એ કીધું છે કે તારે રોજના 20 કેસ કરવાના છે, તો હું તો 20 કેસ કરીને દઈશ. આ ચશ્મા વાળો સાચો ખોટો ભગવાન જાણે, મારે કઈ જોવાનું નથી. હું 20 કેસ કરીને દઈ એટલે મારો PI ખુશ. PI ને શું ગમે? DYSP ને ગમે, એ ગમે કે ભાઈ મારા DYSP એ કીધું છે કે મારા અંદરમાં 3 પોલીસ સ્ટેશન આવે છે, ત્રણેયમાં મારે દારૂના 20 કેસ જોશે ટાર્ગેટ પૂરો કરવાનો. એટલે પછી DYSP ને ગમે,
ઈ કામ પીઆઈ કરે. ડીવાયએસપી શું ગમે? એસપી ને એસપી ગમે. એસપી શું ગમે? એનો જે ઉપર આઈજી હોય એની પર આઈજી હોય એ ગમે. આઈજી શું ગમે? જે ઉપર કમિશનર હોય ડીજી હોય. ડીજી હા, ડીજી ગમે એ ગમે. ડીજી શું ગમે? જેના ઉપર જે પોલીસ ગૃહ સચિવ હોય. ગૃહ સચિવને શું ગમે? જે સંઘવી સાહેબ ને જે ગમે. ગૃહમંત્રીને શું ગમે? એની પાર્ટીને જે ગમે. એની પાર્ટીને શું ગમે? મોદીને જે ગમે. મોદીને શું ગમે? તો કે આ તો બાપા સીતારામ. હું તો તમે સમજો એટલે એક કોન્સ્ટેબલ જે કામ કરે છે ને એ મોદીને જે ગમે ને એ કામ કરે છે. એવું કહી શકો તમે. તમે જોવો ને પણ મેં તમને સિસ્ટમ બતાવી. એમ તમે મામલતદાર પકડી લો, એમ તમે તલાટી પકડી લો, એમ તમે કોઈ પણ સરકારી વિભાગમાં કોને ગમે એવું કામ થાય છે? પબ્લિકને ગમે એવું કે ઉપરવાળાને ગમે એવું? ઉપરવાળાને ગમે. ઉપર કોણ છે છેલ્લે? નેતા. પાર્ટી. તો પાર્ટીને ગમે એવું બધા કરે છે તો પાર્ટીને આવું જ ગમતું હશે ને. તમને મને ગમે એવું કઈ કામ થતું નથી. ઉપરવાળાને ગમે એવું થાય છે. અને તમે જુઓ ને બધા જવાબ શું આપે સરકારી? ઉપરથી છે, ઉપરથી છે, ઉપરથી છે. તમે ગમે તે કામ લઈને જાઓ, સાચું કે ખોટું, બંનેનો જવાબ શું હોય? ભાઈ અમને આમાં કાંઈ નહીં, ઉપરથી છે. એનો અર્થ એ થયો કે આ બધું ઉપરવાળાને ગમે એમ હાલે છે. તમને ગમે એમ નથી હાલતું, કાયદેસર હોવું જોઈએ એમ નથી હાલતું. ઉપરવાળો કેમ હાલે? અને ઉપર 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 એ જ પર ડેટા બી હું તમને કહું ને, મારી જોડે ક્રાઇમના અમુક ડેટા હતા, એનસીઆરબી ના ડેટા જે ક્રાઇમને લઈને હતા, જેના અંદર ડ્રગ્સ, તમે જ્યારે ડ્રગ્સ સંઘવી જે વાત પકડી હતી એના અંદર ડ્રગ્સ દેખાય તો 6,200 કરોડનો ડ્રગ્સ 2022-23 પકડાયો. રિસેન્ટલી બી ડ્રગ્સ પકડાયો. પ્લસ દેખાય તો 15,000 કરોડનો દારૂ, જેના અંદર 47 લાખ બિયરના જે ટીન્સ હતા એટલા પકડાયા. આટલું જ આવ્યું છે ગુજરાતમાં? 47 લાખ ટીન જ આવ્યા છે ખાલી? તો બી તમને શું લાગે છે? મને તો એક્સપિરિયન્સ નથી, કારણ કે હું પીતો નથી. નહીં ભાઈ, તમે નથી પીતા પણ ગુજરાતમાં તો રહો છો ને. હા, રહીએ છે તો ખબર તો હોય જ ને. કઈ બધું આપણે પીતા હોય તો જ ખબર હોય થોડી હોય. સાચી વાત છે. આપણે જે કરતા એટલી જ આપણને ખબર હોય, બાકી નહીં ખબર હોય. તમે જૂતું ફેંક્યું છે કોઈ દિવસ? ના. તો એ ખબર છે ને તમને? કેમ? કારણ કે જોયું છે ને. તો આમાં આવું જ હોય બધું. કઈ પીતા હોય તો જ ખબર હોય, જોયું ના હોય ક્યાંક. ના ના, સાચી વાત. જે ક્રાઇમ રેટ નો જે ડેટા હતો ને 2022-23, આ તો ફેક ડેટા છે. અમદાવાદના અંદર દેખાય જૂઠો ડેટા છે, ફેક ડેટા છે. એટલે કહી શકાય કે એમના થ્રુ બનાવેલો છે. એટલે ના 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 ના, તમે એમણે શું કીધું? પોલીસ ફરિયાદ લખતી નથી. પોલીસ સ્ટેશને 100 લોકો ફરિયાદ કરવા ગયા હોય ત્યારે પોલીસે 2 લોકોની એફઆઈઆર લખી હોય તો એનસીઆરબી માં કેટલા આંકડા બતાવે? જેટલા લખેલા હોય એટલા. હા, તો કેટલા લખ્યા 100 માંથી? જેટલા આપણે કહેવાય કે નોટ કરાયા હોય એમની. હા, તો 100 માંથી પોલીસ 2 એફઆઈઆર લખે, 2 જ ગણાશે. તો ક્રાઇમ કેટલો ગણાય? 2%. એકચ્યુઅલ કેટલો છે? 100% ની આજુબાજુ પહોંચે. હા, તો વાત આમ હાલે છે. તો બી પોલીસની ભાષામાં એને બર્કિંગ અને મિનિમાઇઝેશન કહેવાય. બર્કિંગ કરવું એટલે કે કોઈ માણસ આવ્યો ફરિયાદ લખાવા, હાવ સાચો છે, પીડિત છે, છતાં એની ફરિયાદ લખવાના બદલે એને ટલ્લે ચડાવી દેવો, ગાળો દઈને, ધાકધમકી કરીને, લલચાવીને, ફોસલાવીને, છેતરીને, જૂઠું બોલીને, ખોટા આશ્વાસન આપીને ટલ્લે ચડાવી દો, એને બર્કિંગ કર્યું કહેવાય. એટલે 100 લોકો ફરિયાદ કરવા આવે ત્યારે 80 લોકોને ટલ્લે ચડાવી દેવાના હોય, ખોટું બોલીને. તમે ધારો કે મોબાઈલ ચોરીને ફરિયાદ લખાવા આવ્યા તો પોલીસ તમને એમ કે ભાઈ તમારે મોબાઈલ, તમે એમ કહો સાહેબ મારો મોબાઈલ હું આ દિલ્હી દરવાજા 4 રસ્તા પર ફરતો હતો તો કારમાંથી મને આમ જૂટવીને લઈ ગયો. કે સારું, પણ તમારે આમ તો ડેટાનો મિસયુઝ ન થાય એને. હા હા સાહેબ, પોલીસ તમને શું કે ચોરીની દિશામાં નહીં લઈ જાય, તમને એમ કે છે તમારે આમાં ખાસ તો ડેટાનો મિસયુઝ ન થાય એટલા માટે જ ને. તમે શું કહો? હા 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 સાહેબ, હા તો સારું કે આ ફોર્મ ભરી દે. એટલે એ ફોર્મમાં શું લખ્યું કે મારો મોબાઈલ ગુમ થયેલ છે, ડેટાનો મિસયુઝ ન થાય માટે તપાસમાં રહેવું. એકચ્યુઅલી ચોરી થઈ છે, તમારી પાસે ફોર્મ ભરાઈ દીધું ગુમનું, એટલે એનસીઆરબી ના ડેટામાં ચોરીનો આંકડો ઓછો આવશે. અને ગુમનો તો કોઈ આંકડો સરકારના ચોપડે હોતો નથી, કેમ કે ગુમ થવું એ ગુનો નથી. ગુમ તો માણસ થઈ જાય, કોઈ પણ ગુમ થઈ જાય. ગુમ થવું ગુનો નથી. એટલે પોલીસ શું કરે? બર્કિંગ કરી નાખે કે કોઈ ગુનો બનવા જ ન દે કાગળ ઉપર. વાસ્તવિક રીતે બની ગયો. ધારો કે કોઈ બેન દીકરીઓ છેડતીને ફરિયાદ લખાવા જાય કે હું કોલેજે જાઉં છું ને 4 છોકરાઓ છે મારી છેડતી કરે છે, તો પોલીસે ફરિયાદ લખી લેવી જોઈએ. એ 4 છોકરાને લાવીને મારી પીટાઈ કમ્પ્લીટ કરીને પછી કોર્ટમાં લઈ જવા જોઈએ. એને બદલે પોલીસ શું કરે? અરે બેન તમે ફરિયાદ લખાવશો, તમારું છાપામાં નામ આવશે ને તમારી આબરૂ ખરાબ થશે ને મમ્મી પપ્પાને શું મોઢું બતાવશો ને આવું સમજાવ. ઉલટું આબરૂ તો પેલા છેડતી કરનારાની ખરાબ થવી જોઈએ. એને બદલે પોલીસ તમને શું કહે? ભાઈ આ બધું રહેવા દો, નહીં કઈ કરવાની જરૂર નથી, અરજી આપી દો, અમે અમારી રીતે જોઈ લેશું. અને આમાં તમારું ખોટું છાપામાં નામ આવશે ને એફઆઈઆર થશે ને કોર્ટના ધક્કા ખાવા પડશે ને તમારે ક્યાં બધું આ નાની ઉંમર છે ને લગ્ન બાકી છે ને આમ છે તેમ છે કરીને કાઢી મૂકે. એટલે એનસીઆરબી ના ડેટામાં તો આંકડો આવવાનો જ નથી કે આવા કેટલા લોકોને દેશભરની પોલીસે કાઢી મૂક્યા. સાચી વાત દેખાય. એટલે એ થઈ ગયું બર્કિંગ. બીજું છે મિનિમાઇઝેશન.
જેટલો ગુનો બન્યો એના કરતા કાગળ ઉપર છે ને 20-30% જ લખવાનું. ઓકે. મિનિમાઇઝેશન એટલે હું કે ગુનાની ગંભીરતા પોલીસ ઘટાડી દે. કાગળ વાસ્તવિક રીતે શું ઘટના બની, ધારો કે કોઈએ તમને તલવાર મારી, ખિસ્સામાંથી મોબાઈલ ઝૂંટવી લીધો અને તમારી ઉપર એસિડ છાંટ્યું અને સળગાવી દેવાની કોશિશ કરી. તમે પોલીસ સ્ટેશન જાઓ ને એમ કહો કે ભાઈ મોબાઈલ કાઢી લીધો, સળગાવી દેવાની કોશિશ કરીને તલવાર મારી, એટલે પોલીસ કાગળ ઉપર શું લખે કે ભાઈ તમને 2 લાફા માર્યા, ગાળો દીધી અને કીધું કે બીજી વાર આમો મળીશ ને તો મારી નાખીશ તને. એફઆઈઆર આવી લખાઈ જાય, એમાં તલવાર ને કેરોસીન ને બધું કાઢી નાખે. એટલે ગંભીરતા ઘટી ગઈ. ગાળાગાળી મારીને ફરિયાદ થઈ જાય. તમને એમ થાય મારી એફઆઈઆર લખાઈ ગઈ. પેલા ને પછી એફઆઈઆર જૂઠી લખી એટલે થોડો પકડે ને બેસાડીને છોડી મૂકે. ગુનેગારોને આખા ગુજરાતમાં બર્કિંગ અને મિનિમાઇઝેશન કરીને બચાવવામાં આવે છે. એટલે ગુનેગારો ફાટ્યા ફરે છે. ગુનેગારોને બધી ખબર છે કે હું તલવાર મારીશ ને અને પોલીસ જોતે કોઈ સેટઅપ નહીં કરું તો પણ પોલીસ પોતાનું સારું બતાવવા ગુનો નાનો લખશે. જરૂરી નથી ગુનેગારનું પોલીસનું સેટિંગ હોય. મારા પોલીસ સ્ટેશનમાં કોઈ ગંભીર ગુના તલવારો બલવારોનું બનતું જ નથી. અહીં ખાલી લાફા લાફીને ગાળાગાળી જ છે, બીજું કઈ બહુ ટેન્શન નથી. હું છું અહીં સિંઘમ. અમારા વિસ્તારમાં થોડી ગુંડાઓ હોય. મારા વિસ્તારમાં ગુંડા નથી, મારા વિસ્તારમાં ગંભીર ઘટના નથી બનતી એવું ચોપડે ચિતરાવવા માટે ગમે તેવો ક્રાઇમ થાય ને એને નાનો કરી નાખે, જેને કહેવાય મિનિમાઇઝેશન. અને બીજું બર્કિંગ કરી નાખે. શું કામ કે હું અહીંયા સિંઘમ છું, ઇટાલિયા સાહેબ સિંઘમ પીઆઈ છે, અહીં થોડો ગુનો બને. જોઈ લો ચોપડામાં કઈ છે ગંભીર ગુનો, તલવારો બલવારો કેરોસીન છાંટ્યું, કઈ એસિડ બેસિડ નથી ને, હોય જ નહીં. હું બેઠો છું. મિર્ઝાપુરની સિરીઝ યાદ કરાવી દીધી તમે. આમ વાત છે આખી. હવે તમે કહો અભણ છે નથી ભાઈ, આ બધું હવે મારે તમને શું કેવું, તમે સજ્જન માણસ લાગો જોયામાં. દેખાય એ વસ્તુ મેં જાતે નોટ કરેલી છે. પોલીસ સ્ટેશન નું ચોપડે સારું બતાવવા, ગુજરાત આખાનું ચિત્ર સારું બતાવવા. ગુજરાત તો ભાઈ અમેરિકા લેવલનું છે એમ લો એન્ડ ઓર્ડરમાં. એટલે દરેક ગુનાનું બર્કિંગ થઈ જાય, યા તો એનું મિનિમાઇઝેશન કેવા કિસ્સામાં થાય જેમાં ફરિયાદ લખવી જ પડે, ચાલે એમ જ નથી. તમને તલવાર મારી લોહી નીકળે છે, સીસીટીવી માં આવી ગયું છે, ભવાડો થઈ ગયો છે, એટલે હવે લખવી પડશે. તો આટલી ઘટના બની હોય એની ફરિયાદ આટલી જ લખાય. આ વસ્તુ તો હજી બી કહું, જે બરોડાનો જે કેસ હતો હરણીબોન કાંડ, 5000 પેજની કઈક આખી ચાર્જશીટ બનાવી હતી. બધા એ લોકોને બેલ બી મળી ગયા છે. આ પેજ વધારવાની એક ધંધો છે. 10,000 પેજની ચાર્જશીટ, 438 પાનાની ચાર્જશીટ, ઝેરોક્સ જાજી મૂકે ને એટલે પાનાની સંખ્યા વધી જાય. મહત્વનો મુદ્દો એમાં હોય નહીં ક્યાંય. બધા છૂટી થઈ ગયા, છૂટી જ જાય ને. હવે 4000 પાનાની ચાર્જશીટ કેવી રીતે બનાવાય? દાખલા તરીકે હું તમને 300 પાનાની ચાર્જશીટ બનાવી દઉં, ખાલી લાફો માર્યો ઘટના. એક વ્યક્તિએ બીજા વ્યક્તિને લાફો માર્યો, એમાં 400 પાનાની ચાર્જશીટ કરી શકાય. કેવી રીતે? કે લાફો મારનાર વ્યક્તિ એની પાસે ગાડી કઈ હતી, એ ગાડીની આરસી બુક, ગાડીનો વીમો, ગાડીનું પીયુસી, બધા સર્ટિફિકેટની ઝેરોક્સ મૂકું. લાફો ખાનારની ગાડી, આરસી બુક, વીમો, એનું બધું મૂકું. મોબાઈલના બિલ, લાઇટના બિલ, ઘરનું લાઇટનું બિલ મૂકું એમાં ચાર્જશીટમાં કે આ ગોપાલભાઈના ઘરનું લાઇટનું બિલ છે, આ છે, તે છે. પછી એના હગાવાલાના આધાર કાર્ડોની કોપીઓ ચાર્જશીટમાં મૂકું કે આ આટલા લોકોના અમે નિવેદન લીધા છે. એ જેના નિવેદન લીધા એને નિવેદનની એક નકલ વત્તા એનું આધાર કાર્ડ વત્તા ચૂંટણી કાર્ડ વત્તા એનું ઘરનું બધું મૂકું. એટલે થઈ ગયા 400 પાના ચાર્જશીટના. બધું ફેબ્રિકેટ થતું હોય એવું લાગે છે. ભાઈ બધું ભગવાન ભરોસે હાલે. ઈ તો અમે કહેવા માંગીએ, તમે પાછા એમ કહેતા હતા કે આ ભણેલામાં ને અભણમાં હું વાંધો. અમે ઈ તો કહીએ છીએ કે આ બધી તકલીફ પડે અભણ હોય એમાં. લખવા વાળા પર હાથ પર છે ને કે શું લખે ને શું નહીં. ઉપર વાળાના હાથ ઉપર છે. લખવા વાળો કેવી રીતે લખે છે? ઉપર વાળા. હા, તો ઉપર કોણ છે? સમજો, લખવા વાળાના હાથમાં નથી. ઉપર ટાઈટ માણસ આવી જાય તો કેમ લખવા વાળો સીધો થઈ જાય છે? તમે ઘણી વાર એવું સાંભળ્યું હશે કે ફલાણા સોની સાહેબ છે ને એસપી બહુ કડક છે અને હમણાં એ જિલ્લામાં પોસ્ટિંગ થયું, બધું ફફડવા માંડ્યું છે. એવું સાંભળ્યું છે ક્યારે? ફલાણા સાહેબ કોઈ કડક અધિકારી આવી જાય તો આખી સિસ્ટમ સુધરી જાય એવું સાંભળ્યું છે તમે ક્યારે? હે, કોક એવો અધિકારી આવી જાય તો બધી સિસ્ટમ પરફેક્ટ થવા લાગે છે. ઉપર અધિકારી જિલ્લાનો કોઈ એસપી કે ડીડીઓ કે કલેક્ટર કે ક્યાંક, આજે ચોટીલામાં પેલા મકવાણા સાહેબ છે, એના વિડીયો બધા વાયરલ થાય જ છે ને હજર બમ. હે, તો બધું કેમ લખવા વાળાના હાથ સુધરી ગયા? કેમ કે ઈ ઉપર કોને ગમશે? ઉપર કોને ગમશે? ઉપર પાસે મકવાણા સાહેબ છે. બસ મકવાણા સાહેબ ઈ વાતની પરવા નથી ગમતા કે ઉપર કોને ગમશે ને કોને નહીં ગમે. ચિંતા નહીં. હા, તો એને પરવા કરવાનું છોડી દીધું તો કાં બધું બરાબર થવા લાગ્યું. એ જ વહીવટી સુધરી શકે તો થઈ શકે. ઉપર કઈક હારો થોડોક માણા આવે ને, વ્યવસ્થિત, વ્યવહારિક, પારિવારિક, સામાજિક, આબરૂદાર, વજનદાર, તો કઈક થાય.
પછી હોય હળબંબાદ મૂક્યા હોય તો ક્યાં આમાં કઈ વાટે રહેવાનું? હે, સાચી વાત છે. રિસેન્ટલી આ જે તમે ઉપરની વાત કરી ને, એક યુનિવર્સિટીનું લઈને એક યુજીસી નું બિલ આવ્યું, એનું જે નામ છે પ્રમોશન ઓફ ઇક્વેલિટી ઇન હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુટ રેગ્યુલેશન બિલ છે. આ બિલના અંદર છે ને એવા ઘણા બધા પ્રાવધાન કરવામાં આવ્યા છે. તમે બિલ જોયું ખરું, એના વિશે સાંભળ્યું ખરું? મેં સાંભળ્યું છે, જોયું નથી. હજી બી બાકી છે જોવાનું. એ જ. પરંતુ એમાં જો હું ઉપરથી જો કહું ને, સુપ્રીમ કોર્ટની ડાયરેક્શન આવી હતી એના અંદર. યુજીસી ને એવું કીધું કે એક નવું ફ્રેમવર્ક બનાવો, કારણ કે ત્યાં કોઈ કેસ થયો હતો હૈદરાબાદનો સ્ટુડન્ટ, કે મે બી એક સ્ટુડન્ટ હતું, એને લઈને સુપ્રીમ કોર્ટે ગાઈડલાઈન ડાલી. એના અંદર એક એમનું એવું હતું કે SC ST OBC જે બી આ સ્ટુડન્ટ પર જે ડિસ્ક્રિમિનેશન થઈ રહ્યું છે એ લોકોને બચાવો. એના માટે એક મેન્ડેટરી ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર ઇક્વિલિટી કમિટી બનાવવામાં આવી. 24/7 હેલ્પલાઇન બનાવી, ફાસ્ટ ટ્રેક ગ્રીવન્સ સિસ્ટમ, 24 કલાક એક્શન લેશે એના અંદર. એમાં ખાલી કોન્ટ્રોવર્સી એવું છે કે જે કાસ્ટ બેઝ જે ડિસ્ક્રિમિનેશન છે ને, ખાલી તબકાના 3 વ્યક્તિઓ માટે જ છે, OBC SC ST. જનરલ કેટેગરી વાળા માટે કોઈ નથી. ધારો કે કોઈ વ્યક્તિ આવીને મારા પર જો કેસ કરી શકે, ધારો કે હું સોની છું અને કોઈ ST વિદ્યાર્થી કે કોઈ સ્કૂલમાં છું કે SC ST વિદ્યાર્થી મારા પર જો કેસ કરે અને કેસ જો ફોલ્સ હોય તો એના અગેન્સ્ટ એક્શન લેવાશે નહીં. તો આ એક રીતે તો હેરાનગતિ કરી શકાય ને. હેરાનગતિ અત્યારે ક્યાં ઓછી છે? આ અત્યારે જૂઠી FIR પોલીસ સ્ટેશનમાં ગમે એના વિરુદ્ધ ઠોકમ ઠોક કરે છે, આપણે કઈ કરી શકીએ? કઈ નહીં. તમે યુજીસી પછી પેલા પોલીસ સ્ટેશનોમાં હજારો જૂઠી FIR થાય છે કે નથી થતી? થાય છે કે નથી થતી? SC ST OBC જનરલ, સોની, વાણિયા, બામણ બધા ઉપર થાય છે. કઈ કરી લીધું? કન્વિક્શન રેટ તો બહુ ઓછો છે ગુજરાતમાં. તો કન્વિક્શન છોડી દો, જૂઠી FIR કરનારા વિરુદ્ધમાં કઈ થયું ના. યુજીસી નો ડખો તો પછી રાખો, પેલા અહીં જે થાય છે એની કોઈ દવા નથી. મૂળ મુદ્દો એ છે ને કે મારી ઉપર કોઈ જૂઠી FIR કરી જાય તો મારો રાઈટ શું? અરે ભાઈ યુજીસી છોડો, અહીંયા પોલીસ વાળા ગમે અને તમે રોડ ઉપર બાઇક લઈને નીકળ્યા હો અને સહેજે તમારે 300 રૂપિયાની લેતી દેતીમાં ડખો થઈ જાય તો ફરજમાં રૂકાવટનો ગુનો કરે છે. થાય છે કે નથી થતું? તે જૂઠી FIR નથી. એ FIR તો OBC ઉપર થાય છે, એવું જનરલ ઉપર થાય, બધા ઉપર થાય છે. અને આપણે શું કરી લઈએ છીએ એમાં જૂઠી FIR માં? કશું કરી નહીં શકતા ને એમાં. તો કહેવાનો ભાવાર્થ જ એ છે કે બધું આખું લોલમ લોલ તંત્ર હાલે છે. એમાં યુજીસી એકનું ક્યાં રોદણા રોવા? બધું આમ જ હાલે છે. બધો સ્ટેટ એમ દેખવા જોઈએ તો એજ્યુકેશન જે શિક્ષણનો જે મુદ્દો છે એ તો રાજ્યની સૂચિમાં આવે છે. જે આપણે જે 3 સૂચિ જે કહીએ, હાયર એજ્યુકેશન છે ને, યુનિવર્સિટી રેગ્યુલેટેડ છે, યુજીસી દ્વારા રેગ્યુલેટેડ છે, કે એના પેરામીટર્સ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના, એકેડેમિક લેવલના, એજ્યુકેશન લેવલના, એના મેન પાવરના, એ બધા જે રેગ્યુલેશન છે એ યુજીસી નક્કી કરે. રેટિંગ ગ્રેડિંગ જે કાંઈ આવતું હોય એ બધું. એટલે સ્વાભાવિક છે કે એને કરતા હોય, પણ મૂળ મુદ્દો ખોટી ફરિયાદ છે. ખોટી ફરિયાદ તો મામલતદારો કેટલા ઉપર કરી નાખે છે. હવે ક્યાં આના તમે, એટલે હું આખી વસ્તુનું ચક્ર કોઈ એક વિષય નથી, આખી વ્યવસ્થા જ તે ખાડે નાખી છે આ લોકોએ, ભાજપી કોન્ટ્રાક્ટર પાર્ટી. તમાર પર કેટલી થઈ છે? જથ્થાબંધ. જેલમાં કેટલી વખત ગયા? જથ્થાબંધ વખત ખોટી જ FIR થાય છે. હું તમને એ તો કહેવા માંગુ છું, એમાં યુજીસી ની ક્યાં કરો, એમનામ ખોટી થાય છે. એ વગર યુજીસી એ ખોટી FIR અમારા ઉપર છે, ક્યાં કહેવા જવાનું? એક જે જૂતા અને ખાલી અમારું નહીં, પોલીસમાં અંદરો અંદર ખોટી FIR થાય છે. પોલીસ વાળા ઉપર ખોટી FIR કરે, ત્યાં સુધીનો માહોલ છે, મજા આવે એવો તમે જાણો છો. અને પોલીસમાં અંદરો અંદર FIR નહીં લેવાની હજારો ઘટના છે. ગુલાબભાઈ ભાવનગરના દરબાર છે, આત્મહત્યા કરવી પડી અને પોલીસમાં કામના ભારણના કારણે, એવું હમણાં આવ્યું હતું છાપા. એનો પરિવાર, આ તો ઠીક છે, હવે 2-4 દિવસ માંગણી કરવી પડી ભાઈ FIR કરો. એટલે માહોલ એટલી હદે ખરાબ છે ને ભાઈ, કે આ તો બધું શું છે કે લોકોને એંગેજ રાખવાનો ધંધો છે. SC ને ST ને OBC ને સોની ને પટેલ ને આવું બધું ચાલતું રહે એટલે ભાજપની સરકાર સુખી રહે. મૂળ મુદ્દા પર કોઈ આવતું નથી અને સરકાર આવવા દેવા માંગતી નથી લોકોને. મૂળ મુદ્દો શું છે? બધા જ મૂળ મુદ્દા છે, પણ મૂળનું મૂળ શું? આ જ યુનિવર્સિટી પ્રોફેસરો નથી, ખંડેર જેવા ક્લાસરૂમ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, બરાબર છે. પ્રાઇવેટ કોલેજો યુનિવર્સિટીના એટલા રાફડા ફાટ્યા છે કે ત્યાં ભણવાના નામે ખાલી ડિગ્રીઓ વેચાતી જોઈએ એવી મળી જાય છે. એડમિશન લ્યો એટલે તમે કયો એ ડિગ્રી, ગોપાલભાઈ MBBS થવું હોય તો એ બનાવી દે પ્રાઇવેટ યુનિવર્સિટી. અહીં કઈ મને કંકોડા આવડતા નથી. આ બધી પ્રોબ્લેમને સોલ્વ કરવાના બદલે લડો અંદર અંદર. એટલે તમે પૂછો નહીં સરકારને કે પેલા આનું કંઈક કરો. પણ આમે જનરલી જે એડવોકેટ મેહુલ બોગરા, તમે જો નામ સાંભળ્યું હોય, સાંભળ્યું જ હોય ને.
એ વ્લોગ બનાવતા હોય, લિટરલી બતાવતા હોય કે દેખો આ ક્રાઇમ કરે છે, આ વસ્તુ અહીંયા થઈ રહી છે, સ્ટીલ એ બધા વ્યક્તિઓ જોબ કરતા હોય. તો હું એ જ તો કહેવા માંગુ છું કે ખોટું કામ કરે, ખોટા ગુના દાખલ કરે, ખોટી કાર્યવાહી, એની ઉપર કોઈ સજા તો અમથી નથી. એ જ તો વાત છે મારી. એ બી કહે છે કે મારા પર ઘણી બધી એફઆઈઆર. હા, બીજેપી નો ધંધો જ આ છે કે જે લોકો બોલે એને દબાઈ દેવાના, ડરાઈ દેવાના. કાંઈ વાંધો નહીં, તો એને એની સત્તા છે ત્યાં સુધી મિસયુઝ કરશે સત્તાનો. એ જ. પણ તમે આજે કોન્સ્ટેબલ રહી ગયા છો, તમે આજે એડવોકેટ છો, એડવોકેટના અંદર મારે એક રક્ષિત ચોરસિયાનો જે તમે હિટ એન્ડ રન કેસ જોયો તો સાંભળ્યો તો? આ જો વડોદરામાં વાળો જે હતો, એ ભાઈ પર લાઈક એ લિટરલી વિડીયોમાં દેખાતું હતું કે એ વ્યક્તિ દારૂ પીધેલો લાગે છે કે કોઈ નશો કરેલો છે ને બહાર આવીને બૂમો પાડે છે ને એના અંદર એક વ્યક્તિની મોત બી થઈ ગઈ હતી. એ વ્યક્તિને ડિસેમ્બરના અંદર કોર્ટના અંદર જઈને બેલ બી મળી ગઈ એ વસ્તુ પર. એના પર લાગે ખરું કે સમાજને પછી કાયદા પર ભરોસો એ લેવલનો નહીં રહે, કારણ કે બધાએ જોયું હતું કે વિડીયો સર્ક્યુલેટ થયા હતા. તો લાગતું ખરું કે સમાજ પર આ રીતે વિશ્વાસ કરશે હવે કાયદાને એ રીતે? સમાજ, પોલીસ શું કરે છે? નેતા અને પોલીસ ભેગા મળી દરેક ઘટનાનું બર્કિંગ અથવા મિનિમાઇઝેશન કરે છે. મેં તમને હમણાં શું સમજાવ્યું? રક્ષિત વાળી જે ઘટના બની એમાં બર્કિંગ ન થાય, એટલે કે એ ઘટનાને આખી રોકી ન શકાય કાગળ ઉપર લાવતા, કેમ કે વિડીયો વાયરલ થઈ ગયો. એટલે એક્શન લેવા પડે, તો પોલીસે આટલા એક્શન લેવાના હોય, એને બદલે આટલા લીધા હોય, એટલે જામીન મળી જાય. એણે હાર્શ ડ્રાઇવિંગ કર્યું છે, ક્યાંકથી ડ્રગ્સ અથવા દારૂ પીધો છે, નેગ્લિજન્સી કરી છે, પછી ક્યાં બેઠો તો, હારે કોણ હતો, આ બધી જ ઘટના રેકોર્ડ ઉપર લાવવી પડે પોલીસે. ઈ લાવવાના બદલે માત્ર એક્સિડન્ટનો કેસ કરે, દારૂનો ન કરે. એટલે ડ્રિંક એન્ડ ડ્રાઈવ ન થાય. ડ્રિંકની અંદર ડ્રિંક જ ન થયું તો દારૂ પીધો, ડ્રગ્સ પીધો એ વાત નો આવે. માત્ર ડ્રાઇવિંગ હર્ષ કર્યું એટલે અકસ્માત એક્સિડન્ટનો ગુનો, જામીન થઈ ગયો. એટલે મેં તમને શું સમજાવ્યું કે નેતા અને પોલીસની મિલીભગતથી, પોલીસમાં અમુક અધિકારી હારા છે, એ બંને ભેગા મળીને ગુનાનું મિનિમાઇઝેશન કરે એટલે જલ્દી પ્રોસેસ પૂરી થાય. તમને એમ થાય કે બધું કોર્ટે છોડી મૂક્યો, પણ પોલીસે જ તે ખોટા કાગળ કર્યા હોય, ખોટી પ્રોસેસ કરી હોય, પરફેક્ટ કામ ન કર્યું હોય, એટલે પછી છૂટી જાય. આવા બધા કેસથી લઈને ભાઈ યુવાનો આ જ વસ્તુ શીખશે કે ભાઈ આવી રીતે કરવાથી કઈ ફાયદો. સરકાર ઈચ્છે જ છે એવું તમે આ ધંધો કરો, રોજગાર નો માંગતા. દારૂ પીવો, ગાડીઓ ચલાવો, ઠોકમ ઠોકી કરો, ભલે પકડાવ તો તમારો બાપો છોડાઈ લે, અમારે ક્યાં ઉપાધિ છે, પણ રોજગાર નો માંગતા. સરકાર ભાજપની આજ તો ઈચ્છે છે, હું તમને ઈ તો કહેવા માંગુ છું. પણ તમે ધારાસભ્ય છો તો વિધાનસભામાં ક્વેશ્ચન ઉઠતો કેમ નથી? ઉઠે છે ને, પણ વિધાનસભામાં લાઈવ નથી આવતું, એટલે તમને ખબર ન પડે કે ત્યાં અમે શું બોલ્યા. લાઈવ બંધ રાખ્યું છે ને. સત્તા કરી એટલે કે કરી શકે, કરી ના શકે, પણ કર્યું છે, દાદાગીરી છે. જિલ્લે ઇલાહી કહેવાય એ લોકો, બાદશાહ સલામત હુઝુરે આલા કહેવાય, એ તો ગમે ઈ કરે. આપણે તો તુચ્છ નાચી જ માણસો કહેવાય. આખા દેશની વિધાનસભાઓમાં, લોકસભા, રાજ્યસભા બધું લાઈવ આવે છે. કયો નેતા કઈ પાર્ટી શું બોલી આવે છે, બખેડો બખેડો બધું. ગુજરાત છે એ આપણે લાડકું રાજ્ય છે, અહીં લાઈવ નહીં આવે. અને ભાજપનો નેતા છે ને જોરથી છીક ખાશે ને તો ફેસબુક લાઈવમાં આવતું છે. એક્સક્લુઝિવ ન્યૂઝ આવે ટીવીમાં કે એક્સક્લુઝિવ ન્યૂઝ અમે તમને છીકના દ્રશ્યો બતાવવા માંગીએ, જોઈ લો આ દ્રશ્યો, જેમાં બીજેપીના ધારાસભ્ય ફલાણા છે એ છીક ખાય છે, છીક ખાતી વખતે એમની નજર ડાબી સાઈડ હતી પણ હાથ જમણી સાઈડ હતો. આવું બધું રિપોર્ટિંગ થાય. તો ટીવીમાં લાઈવ કેમ નથી આવતું? વિધાનસભા છે કોના માટે? ભાજપ માટે, આપ માટે કે જનતા માટે? જનતા માટે. તો જનતાને ખબર તો પડવી જોઈએ ને શું હાલે છે, કેમ નહીં? હવે તમે કહો છો વિધાનસભામાં મુદ્દો રક્ષિતનો નાનો તેનો ઉઠતો ને, અરે બધું ઉઠે છે ત્યાં, પણ તમને કેવી રીતે ખબર પડે કે હું ઉઠ્યો? લાઈવ બંધ કરી દીધું છે, પણ બંધ શું કામ? જનતા માટે જ છે ને, ટાંકવું જોઈએ. હા તો અરે પણ આખા લોકસભા લાઈવ આવે છે, રાજ્યસભા લાઈવ આવે, ઉત્તર પ્રદેશની વિધાનસભા લાઈવ, ઝારખંડની વિધાનસભા લાઈવ છે, દિલ્હીની તો ફેસબુક લાઈવ થાય છે, પંજાબ લાઈવ, રાજસ્થાન લાઈવ, હરિયાણા લાઈવ, મહારાષ્ટ્રની વિધાનસભા લાઈવ આવે છે, મધ્યપ્રદેશ વિધાનસભા લાઈવ છે, ગુજરાતમાં નથી. તો બતાવવામાં શું વાંધો છે? પર એ વિધાનસભાનો ક્વેશ્ચન એવું લાગે ખરું કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ બંને જઈને જનતાના વચ્ચે મુદ્દો ઉઠાવવો જોઈએ, જેવી રીતે દારૂના મુદ્દાના અંદર ઉઠાવીએ છીએ, હવે મુદ્દો તો ઉઠાવતા જ હોઈએ છે. સમજો, જ્યાં જે પ્લેટફોર્મ મળ્યું હોય, આજે મેં કેમ મુદ્દો કીધો કે ન કીધો, તમારું પ્લેટફોર્મ મળ્યું બોલ્યો ને, તમને તમે ક્યાં મને પૂછ્યું? અમે અમારે જ્યાં પ્લેટફોર્મ હોય ત્યાં ઉઠાવતા જ હોઈએ છીએ, એ કોઈ પ્રશ્ન નથી. પણ ઘણી વખત મોટો માધ્યમો, જે વિશાળ માધ્યમો જોડાય નહીં એ મુહિમમાં, ત્યાં સુધી લોકો સુધી બધી વાત પહોંચે નહીં. હવે તમે પોડકાસ્ટ કરીએ છીએ, ગુજરાતમાં 7 કરોડ લોકો છે, 1 લાખ, 2 લાખ, 5 લાખ, 10 લાખ લોકો જોશે આપણને.
પછી ત્યાં એન્ડ આવી જાય. હા ટીવીમાં આવતું હોય તો 50 લાખ લોકો જોતા હોય, પણ ટીવીમાં આવે નહીં એટલે 50 લાખ લોકોને ખબર ન પડે. 10 લાખ લોકો જે હોય એ તો પાછા યુનિક યુઝરો હોય, એ બધી જગ્યાએ એને જ જોતા હોય. વાત સાચી. એટલે જેને ખબર હોય એ જ મારું ઇન્ટરવ્યુ જોવે. હાવ નવો ફ્રેશ માણસ તો કેદી જોશે આ બધું? એટલે જે વ્યુઅર્સ જે છે, વ્યુઅર સેટ હોય છે એક પ્રકારે, ચેનલ વાઇઝ, વ્યક્તિ વાઇઝ, પોલિટિકલ આઈડિયોલોજી વાઇઝ વ્યુઅર સેટ હોય છે. કઈ અચાનક મોટો સ્વિંગ નો આવી જાય વ્યુઅર્સમાં. એ લોકોને જે ગમતું એ વસ્તુ આલવામાં આવે. પણ એમ હાલે છે. એ બીજી તમે એક બીજી ચર્ચા કરતા અમારે કરવી હતી ફિક્સ પે ને લઈને. છેલ્લા ગુજરાતમાં ઘણા વર્ષોથી ફિક્સ પે ની નીતિ ચાલી રહી છે કે આટલો પગાર ફિક્સ 5 વર્ષ માટે. ઇવન એના એક હેશટેગ બી ચાલે, રિમૂવ ફિક્સ પે જેવી માંગણી ઉઠી રહી છે. ફિક્સ પે ની પ્રથા જે છે ચાલે સમાન વેતન ને લઈને, એમાં તમારું શું માનો? તમે બી આ મુદ્દો ઉઠાવ્યો. મારું એવું માનવું છે કે ફિક્સ પગાર ઉપર નોકરી હાલમાં જેટલા કરી રહ્યા છે, ભૂતકાળમાં જેટલાય કરી લીધી છે, હું ફિક્સ પે માં જ નોકરી કરી ચૂક્યો છું. તમે પોતે? હા. એટલે તો એ તમામ લોકો ખાલી આવતી 2027 ની ચૂંટણી ટાણે પોતાના મનથી સંકલ્પ લઈ લે ને કે 20 મત તો હું બીજેપીને હરાવવા માટે કરાવીશ કોઈ પણ સંજોગો, તો એનો પગાર ફૂલ થઈ જાય 2027 માં. પણ એ એક દેખવા જઈએ, જે વ્યક્તિ નવો નોકરી લીધો અને તરત જ ફૂલ પગાર આપવો, ક્યાં સુધી વ્યક્તિ યોગ્ય? એની પરીક્ષા પાસ કરીને એની યોગ્યતા બતાવી દીધી, પરંતુ એક્ઝામ પાસ કરવું અલગ છે, ત્યાં જઈને નોકરી કરવું અલગ છે. તે નક્કી કરવા માટે ક્યાંક ને ક્યાંક એ વસ્તુનો માપદંડ હોઈ શકે નહીં. તો આઈપીએસઓ ને કેમ પહેલા દિવસથી ફૂલ પગાર મળે છે? આઈએએસ ને કેમ મળે છે? ક્લાસ 2 ને કેમ મળે? ન્યા એવું નથી નક્કી કરવા. ન્યા બધા શું દેવના દીધેલા આવે છે અને નીચે શું ગારામાંથી આવે છે બધા? વાત સાચી છે તમારી. તો એવું થોડું હોય. આ તો બધી કહાનીઓ છે બનાવેલી. મારું એટલું જ કહેવાનું છે કે ફૂલ પગાર કરવો હોય તો જનતાની અદાલત સિવાય બીજો કોઈ રસ્તો ખુલ્લો નથી. બધી જ અદાલતોમાં કેસ નાખી જોયો ફિક્સ પગારનો, ના પરિણામ મળ્યું. જનતાની અદાલત ખુલ્લી છે, ત્વરિત ન્યાય. દરેક ફિક્સ પગારમાં નોકરી કરી ચૂકેલા અને હાલમાં કરી રહેલા કર્મચારી 20 મત ખાલી ભાજપને હરાવવા માટે અમારી પાર્ટીને આપે એટલે 27 માં ફૂલ પગાર. એમાં બીજો કોઈ રસ્તો નથી. તમે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ ને મંત્રી સંત્રી તંત્રી બધું બદલાતા જોઈ લીધું. 2012 માં હું ફિક્સ પગારમાં હતો, આ 26 થઈ ગયું. 15-17 વર્ષ તો એમાંય વીયા ગયા. થયું કઈ? તો એક વખત 20 મત નખાવો ને અમારી ઉપર. દરેક કર્મચારી જે છે એ 20 મત, નાગરિક તો છે ને, કર્મચારી તો પછી નાગરિક છે ને, 20 મત નખાવે ખાલી એક વ્યક્તિ અમારા. સરકાર કાઉન્ટર એવું કે અમારા જોડે પૈસા નથી. ભાઈ પૈસા નથી તો બધાના પગાર કાપી લો. આઈએએસ, આઈપીએસ, ડીવાયએસપી, ધારાસભ્ય, મંત્રી બધાના થોડા થોડા કાપો. ખાલી નાના કર્મચારીના શું કામ? અને પૈસા નથી એવું કોને તમને કીધું? બજેટ તો દર વખતે વધારા વાળું રજૂ કરે છે, તો એ જૂઠું બોલે છે. બજેટમાં તો એમ કે છે કે અમારે પુરાંત વાળું બજેટ છે. પુરાંત નો અંગ્રેજી શબ્દ હું યાદ નથી આવતો. હું એકાઉન્ટમાં તો હું ભણેલો છું, બાકી આગળ લાવ્યા. એટલે પુરાંત એટલે વધારો, કે ભાઈ અમારી પાસે પૈસા સરપ્લસ છે. સરપ્લસ જો તો પછી પગાર દેવામાં કેમ સર? બીજું કહો તમે, એક ઇમ્પોર્ટન્ટ ટોપિક હતો તમારા મગજમાં બહુ હતો. અત્યાર સુધી આ બધું ઇમ્પોર્ટન્ટ હતું, પણ આ વધારે ઇમ્પોર્ટન્ટ કે હાલ જે ભરતી ચાલી રહી છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ, એના અંદર એક માપદંડ છે 5 કિલોમીટરનો. એના અંદર મને જ્યાં સુધી ખબર 2 વિદ્યાર્થીઓ મરી ગયા દોડતા દોડ. એમની દોડ પાછી પૂરી કરી 25 મિનિટના અંદર. એ માપદંડના અંદર ફેરફાર થયો છે, કારણ કે તમે બી કોન્સ્ટેબલ હતા જ. એના અંદર શું ચેન્જીસ લાવવા જોઈએ? એનો મારી પાસે બહુ કઈ અભ્યાસ નથી અત્યારે હાલ તો, એટલે હું કઈ ગપ્પા મારું એ મને વ્યાજબી નથી લાગતું. સરકારે કઈ માપદંડ રાખ્યો હોય તો એ માપદંડ પાછળ એની પાસે કઈક હશે કારણો. મેં એમાં મગજ નથી દોડાવ્યું આ બાબતમાં કે આ કેટલા મીટર હોવું જોઈએ, કેટલા મીટર ન હોવું જોઈએ. એટલે અમુક જગ્યા પર ડિફરન્ટ છે. હા, એ તો દરેક સરકારે પોતાની રીતે નક્કી કર્યું, એનો કઈ ક્રાઇટેરિયા આવતો હશે ને. મારે હવે હું આની ઉપર મગજ દોડાઈશ. મને પહેલા તો આ વિષય મારા ધ્યાનમાં જ નથી. તમે પોતે 5 કિલોમીટર દોડ્યા? હું 1600 મીટર દોડેલો કોન્સ્ટેબલમાં. હા, અમારે વખતે 1600 મીટર હતું, પછી 5 કિલોમીટર થઈ ગયું 1600 મીટર. હા, મને એનો આઈડિયા આવી ગયો. 8 મિનિટ 8.5 મિનિટના અંદર છે. 6 મિનિટ 6 મિનિટ જ 6 ને 10 હતું કે 6:20 હતું, યાદ નથી આવતું. 6 મિનિટ તો હતી જ. 6 મિનિટ. પણ તમે વિચારો કે આજે તમે કોન્સ્ટેબલ છો ને જો તૈયારી કરવી હોય, 5 કિલોમીટર એટલે બહુ મોટું ડિસ્ટન્સ કહેવાય. કવર અપ કરવું આમાં કેવું થાય? એક બાજુ તમે એક વસ્તુ સમજો કે એક બાજુ આપણે સરકારી નોકરી લેવી છે અને એક બાજુ બધા જ નીતિ નિયમો બાંધછોડ કરીને મારા માટે બધું લિબરલ કરી નાખે, હું આવી જાઉં. બે વાત નહીં ચાલે. સરકાર તો ટોપ ક્વોલિફાઈડ માણસ જ લેશે ને. તમારે કામે લેવો હોય તો તમે શું કામ 1 ઇંચે ઓછો માણસ લ્યો?
પગાર દેવો છે, આખી જિંદગી સાચવવાના છે, વત્તા તમારે એને કેટલું ખવડાવવા પીવડાવવાનું છે, શું કામ ઓછું કઈ લઈ લેવું જોઈએ ભાઈ? એ તો માઇન્ડસેટ તો એ તો વિચારો. તમે નોકરીએ રાખવા જાઓ તો તમે શું ગમે ચલાવી લેશો? તમને 5 કિલોમીટર દોડી શકે એવો માણસ મળતો હોય તો શું કામ 4.5 વાળો લેવો છે? જનરલી વિચારો કે જે કેમ કે હ્યુમન ડેવલપમેન્ટના એક નિશાની હોય કે વ્યક્તિ છે ને પોતાનું શરીર પ્રમાણે એ નાનો થતો જાય, એની જે શક્તિ હોય એ પ્રમાણે. એ તો કઈ અહીંયા એક જગ્યાએ નાનો થતો છે, આર્મી નહીં નાનો થતો હોય. આર્મી તો દોડ જ આખી અલગ છે, 1600 થી ઉપર જતા જ નથી, એમનું તો ફિક્સ જ. એટલે હવે એ તો લાંબી ચર્ચા મારે વિચારવું પડશે કે આની પાછળની મેથોડોલોજી શું છે. હા, મારે મેથોડોલોજી છે ચર્ચા, પણ ખબર નથી તો અત્યારે હાલ કેમ જાણી. વાત સાચી છે તમારી. બીજું કહું કે તમારા આપમાં આંતરિક રાજનીતિને લઈને વાત કરું કે જે ચેતર વસાવા છે, આદિવાસી સમાજના કહેવાય કે મજબૂત અવાજ તરીકે રજૂ થયેલા છે. અમે એમની જોડે પોડકાસ્ટ કરેલો જ છે. કદાચ તમે દેખ્યું ને, અમારા સિમ્બોલમાં પાછું કમળ બી છે. પાછું ધ્યાન નહીં આપ્યું હોય. કમળ નહીં, તમારે વ્હાઈટ હાઉસ છે અમેરિકાનું. વ્હાઈટ હાઉસ તો તમે ભારત દેશમાં વ્હાઈટ હાઉસ શું કામ મૂક્યું છે? પણ સિમ્બોલ છે કે બંને વસ્તુને અમે રાખશું કે ન્યુટ્રલ થઈને પોતાનો અવાજ રજૂ કરો. અમેરિકાનું વ્હાઈટ હાઉસ મૂકવા ન્યુટ્રલ સાબિત થઈ જાવ. એ કેમ કે પાર્લામેન્ટના જે ઉપરની જે છત્રી આવે ને, ભારતનું પાર્લામેન્ટ મૂકો ને, એ ઉપરની છત્રી છે જે આપણે સિમ્બોલમાં કહેવાય ને, જે આપણે વિધાનસભા બની ગઈ હતી બાદમાં એક છત્રી એડ કરવામાં આવી હતી, કોઈક સામે કીધી હતી એ રીતે. મારો ક્વેશ્ચન હતો કે જે ચેતર વસાવા જે વાત કરે છે કે અમે આદિવાસીઓ માટે અલગ સ્ટેટ માંગીએ, તમે એના અંદર તમારી શું ભૂમિકા રાખો છો? મને તમે એમ કહો કે 1947 માં ભારત આઝાદ થયું કે પહેલા પછી થયું? 1947 માં થયું. પછી પહેલી ચૂંટણી દેશમાં ક્યારે થઈ? 1952 51-52. એ વખતે ભારતમાં કેટલા રાજ્યો હતા? એ વખતે તો કેવાય કે 15 ની આજુબાજુ હશે, મને એક્ઝેક્ટ ડેટા જે હતા તે. અત્યારે જેટલા નહોતા ને, તો બાકીના ક્યાંથી આવ્યા? પર જાતિ આધારિત નહીં, પણ ઉભા રહો, ક્યાંથી આવ્યા? એ આધાર હું તમને બધા આધાર હમણાં પુરાવા સાથે રજૂ કરું. ક્યાંથી આવ્યા? બન્યા કે ન બન્યા? બનાયા. એનો અર્થ એ થયો ને કે નવા રાજ્યો બનતા આવ્યા છે આ દેશમાં. ડબલ રાજ્યો બન્યા. તમે 15 બોલ્યા એટલે મારે સાચો આંકડો નથી બોલવો, 15 પકડીએ. તો આજે કેટલા રાજ્યો છે? હાલ 32 ની આજુબાજુ. હા, બરાબર છે. તો ડબલ થઈ ગયા. તો રાજ્યો તો બને છે, તો ભવિષ્યમાં બનવાના. હવે એનો આધાર તમે કઈક સાંભળો, ધરપત રાખો. રાજ્યો તો બનતા આવ્યા છે, ભવિષ્યમાં બનશે. ગુજરાત કેવી રીતે બન્યું? પહેલા મહારાષ્ટ્ર ને ગુજરાત ભેગું હતું. કેવી રીતે ગુજરાત બન્યું? મહાગુજરાત આંદોલન થયું. નહીં, આંદોલન નહીં. એનો બેઝ શું, પાયો શું? કે ગુજરાત ને મહારાષ્ટ્ર 2 રાજ્ય હોવા જોઈએ. એ વાતનો પાયો શું હતો? ગુજરાત એક એથનિસિટીને લઈને બનાવ્યો હતો, ભાષાને લઈને. કે ભાઈ મહારાષ્ટ્ર મરાઠી બોલે છે, આ લોકો તો ગુજરાતી બોલે છે, તો બંને ભેગા નહીં ચાલે. તો ભાષાને લઈને રાજ્ય નોખવું પડ્યું છે. પણ ઘણીવાર શું થાય છે કે એક આછે કરીને છે ને આમ પબ્લિક ને ડખે ચડાવી દે ને એવો એક વિચાર માર્કેટમાં બીજેપી નાખી દે કે આ તો ચૈતર વસાવા આવું માગી રહ્યો છે, આમ માં હાલે કે દેશમાં આમનું હાલે તેમનું હાલે. અરે ભાઈ, આખા દેશમાં કેટલા રાજ્યો બન્યા છે ને આ જ આધાર પર બન્યા છે, ભાષાના આધાર પર બન્યા છે, કલ્ચરના આધાર પર બન્યા છે, પહેરવેશના આધાર પર બન્યા છે. એ જ તો આધાર છે, બીજો શું આધાર છે? એ જે વસ્તુ ડેમોગ્રાફી ક્યાંય આધાર નથી. રાજ્યનો આધાર ડેમોગ્રાફી એટલે કે ભૌગોલિક ક્યાંય છે જ નહીં. ક્યાં નથી. કલ્ચર શું છે, ખાન પાન, ભાષા, રહેણી કેણી શું છે, એના આધાર ઉપર તો રાજ્યો બને છે. તો આદિવાસીઓનું ખાન પાન, રહેણી કેણી, ભાષા આપણા કરતા અલગ છે. ગુજરાતના લોકો કરતા ભાષા અલગ બોલાય છે. ત્યાં ગુજરાતી તો બોલે છે, સમજે છે, ઠીક છે. આદિવાસીઓની પોતાની ભાષા છે, પોતાનો પહેરવેશ છે, પોતાની પરંપરા છે, પોતાના કપડા છે, પોતાના વ્યવહાર છે, બધું અલગ છે. પછી ત્યાં સમાજની નીતિનો જન્મ થશે ને પછી એમ કહેશે ભાઈ બધું આ દેશમાં થતું જ આવ્યું છે. કઈ ચૈતરભાઈ કરે તો જ તમને વાંધો છે? આટલા વર્ષો સુધી આ બધું આમ હાલ્યું તો કાં તમે કોઈને ભડાકે ન દીધા? પણ હવે લોકો કેમ કે એક્ટિવ થાય? હવે શું કામ એક્ટિવ થાય? હજુ દેશમાં ઘણા રાજ્યો સમયની માંગ પ્રમાણે બનવાના જ છે. કેમ ભાઈ? પહેલા જમ્મુ અને કાશ્મીર હતું, એમાં લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો કે ન બન્યો? બન્યો. પહેલા હતો આઝાદી સમયે? ના. કાં હમણાં બની ગયો? તો તમે કેમ વિરોધ કરવાનો ગયા કે આમ નો હાલે ને અખંડિતતા? વિરોધની વાત જ નથી કરી. તમે એટલે બીજેપી. હા, હું બીજેપી. હું તો બીજેપી ના કોન્ટેક્સમાં વિરોધ પક્ષ તરીકે જવાબ દઉં છું ને દરેક વાતનો. અને આરોપ તમે થોડો લગાડ્યો છે, તો વિરોધ પક્ષ લગાડે છે ને ચૈતરભાઈ ઉપર. તો હું એનો જવાબ આપું છું. કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યું કે ન બન્યું? બન્યું. હવે આપણે અહીં દમણ છે, દમણ તો આખું ગુજરાતી બોલે છે. કાં ગુજરાતની ભેગું નથી ભેળવી દેતા? એટલો કમતો ટુકડો નોખો રાખ્યો છે. વાત સાચી છે. દીવમાં બધા ગુજરાતી બોલે છે, એક માણસ ગુજરાતી ભાષા બોલે કમ્પ્લીટ. ત્યાં બીજી કોઈ ભાષા જ નથી. કેમ ગુજરાતની ભેગું નથી? ચૈતર વસાવા કે છે
તો કોઈ એવો સમય દેશમાં આવશે જ્યારે સમયની, સમાજની અને સરકારની ત્રણેયની જરૂર ઊભી થશે કે એક રાજ્ય બનાવવું. તેથી બનશે. હમણાં સુધી વાવ થરાદ જિલ્લો નહોતો, આ બની ગયો ને, તો શું તોપના નાળચે ચડાવીને કોઈને મારી નાખ્યા? અમે એમ કહીએ કે ભાઈ આમ કરવું જોઈએ તો કે આ ભાગલાવાદી છે, દેશમાં આમ કરવા માંગે. અરે ભાઈ છાની મારીનો વેશ ને, બંધારણના પૂઠાઈ જોયા નથી, નું જ્ઞાન આપવા નીકળ્યો. ના, વાત સાચી છે. જે બંધારણના પૂઠાઈ જોયા નથી, કેવા કલરના પૂઠા છે ને કઈ સાઈઝના છે, તમે અમને શું જ્ઞાન આપો છો? આ દેશમાં જિલ્લાઓ બન્યા છે, રાજ્યો બન્યા છે, પ્રદેશો બન્યા છે, કેન્દ્ર શાસિત પ્રદેશો બન્યા છે, પ્રદેશો મટી ગયા છે, બધું જ થયું છે. અને ભવિષ્યમાં મેં તમને કીધું એમ સમય, સમાજ અને સરકારની જરૂર ઊભી થશે તો બધું થશે. તમે એનું કાંઈ નહીં કરી શકીએ. ના, વાત તમારી આ છે કે સમય, સમાજ અને સરકાર એ હંમેશા એક કો લાઈન પર ચાલતા. આ તો હવે એક વાત છે કે જનરલી આ તો હજી મુદ્દા આવા ઉઠેલા નથી. મારું ખાલી જનરલી માનવું છે કે એક જાતિ આધારિત રાજ્યની માંગ કરવી. ભાઈ કાલ ઉઠીને તો પાટીદાર પેદા થશે કે ભાઈ પાટીદાર પ્રદેશ બનાવો, ઠાકોર કહેશે ઠાકોર પ્રદેશ બનાવો, રબારી કહેશે રબારી પ્રદેશ બનાવો. અમારો બી પહેરવેશ અલગ છે. ભાઈ નાગાલેન્ડ રાજ્ય કેવી રીતે બન્યું? એક આખી એક એથનિસિટીને લઈને. ના, પણ એથનિસિટી એટલે શું? કઈ એથનિસિટી છે? જાતિના આધારે. આ જાતિ તો પણ એ આખી કલ્ચર જ અલગ પડી. તો અહીં શું કલ્ચર? તમારી સોની જેવું કલ્ચર છે. અહીંયા આદિવાસી કલ્ચર જ છે. નાગાલેન્ડ કેમ બન્યું? સિક્કિમ કેમ બન્યું? મણિપુર, મિઝોરમ કેમ બન્યું? હવે તો આટલા રાજ્યો છે. બધા રાજ્યો ભેગા કરી નાખે ને તો ગુજરાત જેવડી જગ્યા નથી. તો ગુજરાત જેવી જગ્યામાં 7 રાજ્યો બનાવી નાખ્યા છે. તો કેમ કોઈ ડાયો માણા નહીં હોય એને કહેવા વાળો કાકા આ ધંધો ન કરાય, એમ બધું ભેગું કરી દો. અરુણાચલ પ્રદેશ આટલું અમથું, સિક્કિમ આટલું, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, કેવડા રાજ્ય છે. ના ના ના, એમનું 500 કિલોમીટરની લંબાઈ કદાચ ના હોય. ના, નથી હોતી. તો કોઈ તે દિવસે નહીં હોય ડાયો બુદ્ધિશાળી માણસ, સમાજના આગેવાન જેવો તમારે જેવો પીઢ માણા કહેવા વાળો કાકા આ ધંધો ન કરાય, દેશમાં ભાગલા પડી જશે, આમ થઈ જાય તેમ થઈ જાય. તે વખતની સરકાર, સમાજ અને સમયની માંગ હોય એમ થયું હોય. અને તમે એનું ગમે એવી દલીલ કરી લે, ભાજપ વાળા ગમે એટલા પાટા પછાડી લે, સમજી લેજો સમયની માંગ આવશે તો બનશે જ. સમયની માંગ બનશે જ, કેમ નહીં બને? અને એ વહીવટી સરળતા છે ને, એમાં આનો આધાર ને તેનો આધાર ને એવું ન હોય. કલ્ચરલી વસ્તુ અલગ થતી હોય. અને એમાં મૂળ વાત શું છે? કલ્ચર. કલ્ચર ની અંદર શું સમાવેશ થાય છે? ભાષા, રીત રિવાજ અને માણસનું ખાનપાનના જે કાંઈ બાબતો હોય છે એ કલ્ચર સાથે કનેક્ટેડ છે. આખી વાત એ જ. પણ એમનું બી એ જ કેવું હતું કે હું વહીવટના આધારે માંગુ છું, મારે કઈ અલગ દેશ નથી. એની વ્યક્તિગત માંગનો પ્રશ્ન જ નથી. આ તો અમારી પાર્ટી છે એટલે તમે બધા એને બધું ફાંસી માથે ચડાવવાની ચર્ચા ચાલે છે. બરાબર. આ દેશમાં મેં તમને શું કીધું? 15 ના 30 રાજ્યો થઈ ગયા. કેમ કોઈ મહાપુરુષ એમ ન કીધું દેશના ભાગલા પડે છે, 15 રાજ્યો જ રહેશે, બધું આવું વધારવાનું નથી ભાઈ. એવું ના હોય ભાઈ. દેશની વાસ્તવિક ભૌગોલિક સીમાની અંદર બધા જ પ્રકારના પરિવર્તન શક્ય છે. જ્યાં નગરપાલિકા નહોતી ત્યાં નગરપાલિકા ન બની ગઈ. એટલે આપણા બંધારણના એક આર્ટિકલ બી છે કે તમે પોતે રાજ્ય બનાવી શકશો. બંધારણમાં એનું તો જ બન્યા હોય ને, તો જ બન્યા. તો બંધારણ બનાવવા વાળાની ખબર હતી કે ભવિષ્યમાં જરૂર થાય. કેમ ભાઈ? એક ઘરમાં 2 ભાઈ હોય, 2 ભાઈ ને 2 દીકરા હોય તો ઘર નોખું નથી કરવું પડે? ત્યારે હું ઘરના ભાગલા પાડ્યા કહેવાય કે વ્યવસ્થા ઉભી કરી કહેવાય? વ્યવસ્થા. તો વ્યવસ્થા ઉભી કરવાને ભાગલા ક્યારથી કહેવાના હોય? કેમ ભાઈ? આપણા પોતપોતાના ફેમિલી આજથી 30 વર્ષ પહેલા જે ઘરમાં રહેતા હતા એ ઘરમાં રહીએ છીએ આજે આપણે? કેમ? તો ભાગલા પાડી નાખ્યા ઘરના? ભાગલા નથી પાડ્યા ભાઈ. તો છોકરા જાજા પેદા થયા તો વ્યવસ્થા કરી બધાની. ભાજપ વાળાને કોણ સમજાવે? એક તો ભણ્યા ઓછું છે અને દરેક વસ્તુની અંદર એક્સપર્ટ બનવાની કોશિશ કરવાની અમને એક ખરાબ આદત છે. ઠોકમ ઠોક ગમે ત્યાં ઓપિનિયન દેવાનો. તો ભાગલા નથી દેશના, વ્યવસ્થા છે. નવો જિલ્લો બન્યો તે હું ગુજરાતના ભાગલા પડી ગયા? વાવ થરાદ બન્યું ભાગલા પડી ગયા? ના ના. કે વ્યવસ્થા વધી? વ્યવસ્થા વધી. હવે નવી નગરપાલિકાઓ જાહેર કરી, મહાનગરપાલિકાઓ. હમણાં વાપીને, મોરબીને, સુરેન્દ્રનગરને, નવસારીને નગરપાલિકા હતી, એમાં મહાનગર જાહેર કર્યું. તો ભાગલા પડી ગયા દેશના કે વ્યવસ્થા વધી? વ્યવસ્થા વધી. તો કાલ કદાચ ભવિષ્યમાં સમયની માંગ પ્રમાણે ભીલિસ્તાન બનશે, ભાગલા પડી જશે કે વ્યવસ્થા વધશે? વ્યવસ્થા વધી જાય. તો તકલીફ કઈ વાતની છે ભાજપ વાળાને? એમને એક મુદ્દો જોઈશે ને, ત્યાં મુદ્દો મળશે કે ભાઈ દેશ તોડવાની વાત થઈ. નહીં, પણ દેશ તૂટી ગયો. વાવ થરાદ બન્યું એમાં દેશ તૂટી ગયો. તો બોર્ડર છે ત્યાં. બનાસકાંઠા તો પાકિસ્તાનની બોર્ડર સાથે ટચ છે. ત્યાં એક નવો જિલ્લો બનાવ્યો તો દેશ બરબાદ થઈ ગયો? ના, કોઈ રીતે નહીં. એ તો બોર્ડર છે. અહીં ક્યાં બોર્ડર છે? ડેડિયાપાડામાં થોડી દેશની બોર્ડર છે પાકિસ્તાન હારે. અહીં તો દેશની બોર્ડર છે. એ જ. પર મુદ્દો હજી એ ક્યાં કે એમના પર બી પાછા આરોપ લાગેલા છે. કોના પર? ચેતર વસાવા પર કે ભાઈ છૂટો ગ્લાસ માર્યો. કોઈએ દેખ્યો કે નહીં એનો તો આઈડિયા નથી, પણ એનો કેસ તમે દેખવા ગયા, તમે લડ્યા, તમે તમારો વિડીયો જોઈ લો કે તમે જતા હતા પોલીસે તમને અટકાવવામાં આવ્યા.
ઘટના તમને કહી શકશો ખરા કે શું હતી? ચૈતરભાઈએ છૂટો ગ્લાસ માર્યો કે નથી માર્યો કોઈએ નથી જોયું. દલીલ ખાતર એવું માની લે માર્યો. તો માણસને 2 મોત મારી નાખે એ મોટો ગુનો કે ગ્લાસ મારી મોટો ગુનો? 2 મોત મારવું. 2 મોત તો હરણીકાંડમાં કોણે 2 મોત માર્યા? તક્ષશિલામાં કોણે 2 મોત માર્યા? રાજકોટ ટીઆરપી ઝોનમાં કોણે 2 મોત માર્યા? મોરબીની ઝુલતા પુલમાં કોણે 2 મોત માર્યા? ચૈતરભાઈએ દલીલ ખાતર માનીએ ગ્લાસ માર્યો. ભાજપે તો 2 મોત માર્યા છે. તો કોણ મોટો ગુનેગાર છે? તમારે ગ્લાસનો ગુનો આટલો મોટો ગણવો છે અને 2 મોત માર્યો તો કે એ તો અમારો ભાજપ વાળો હતો ને, વાંધો નહીં, હાલે અમારા ફલાણા નેતાનો જમાય છે, એ તો એટલું મારે જ ને. એવું થોડું હોય. વાત તો સાચી. 2 મોત મારનારા શાહુકાર, 2 મોત મારનારા ચાણક્ય, 2 મોત મારનારા છે ઈ સલ્તનત, મુગલે આઝમ, અને ગ્લાસ મારનારા ગુનેગારો. પણ એ વસ્તુ દેખાય કે આ વસ્તુ આવી રીતે એક્ઝેગરેટ કરીને મોટી થાય. અમુક તો હું એ જ તો કહેવા માંગુ વડીલ. પણ એની પાછળની અમુક મોટા થિંકરો એવું વિચારે છે. મેં એક ન્યૂઝ આર્ટિકલમાં વાંચ્યું, મને એક્ઝેક્ટ એનું નામ નથી, કે ચેતર વસાવાને ઉભો કરવાની પાછળ ક્યાંક ને ક્યાંક બીજેપીનો હાથ છે, કે એમના આવવાથી અમે સત્તામાં રહેશું, એવું માનવું છે. ઓરિજિનલમાં આવું તાત્પર્ય છે? અમે નહોતા આવ્યા ત્યારે કોના કારણે સત્તામાં રહેતા હતા? તો હવે કઈ બી રીતે પોલિટિક્સ. અને ભાજપ એટલી બધી નબળી બકવાસ પાર્ટી છે કે ચૈતર વસાવા હોય તો જ સત્તામાં આવશે? ના ના, વાત એની પોતાની કોઈ સ્ટ્રેન્થ નહીં હોય? હશે. એની પોતાની પાસે કોઈ મિકેનિઝમ, કોઈ મેનેજમેન્ટ નહીં હોય? અમારી જરૂર પડશે ને. એટલે આ તો તમે જેને મોટા થિંકર માનો છો અને તમારી ડાયરીમાં ડિલીટ મારજો, એક મને કોઈ આઈટમ લાગે છે. આવું વિચારે મોટા આર્ટિકલો લખતા હોય છે, એવા માણસના આર્ટિકલ થોડા વચ્ચે યાર. તમે કેવા માણસોને વાંચો? સારા ન્યૂઝપેપરમાં આવતા હોય. પણ આમાં લોજિક શું છે? હું એમ કહું કે ભાઈ અમેરિકામાં ટ્રમ્પને જીતવા માટે ભારતની જરૂર પડશે, તો ટ્રમ્પનું પોતાનું કઈ નહીં. એનો અર્થ એવો થયો ને કે અમે જ સર્વે સર્વાય. ચૈતર વસાવાની જરૂર પડે બીજેપીને ચૂંટણી જીતવા માટે, તો ચૈતર વસાવા મોટા કે બીજેપી મોટી? બીજો ક્વેશ્ચન જો કહું, આપણે જેવા એક એન્ડ સેગમેન્ટમાં છે, પ્રાથમિકતા 2027 નું ઇલેક્શન ને લઈને છે. ઇલેક્શન કોના વચ્ચે હશે? આમ આદમી પાર્ટીના અંદર જો તમે વાત કરો, તમે શું દેખો? બીજેપી સામે હશે? ઇલેક્શન ભાજપના અહંકાર અને જનતાના સ્વાભિમાનની વચ્ચે થવાનું છે. પણ મારું હજી ક્વેશ્ચન હજી કરેક્ટ કરવા માંગુ, એ ઇલેક્શન શું હર્ષ સંઘવી સામે હશે કે નરેન્દ્ર મોદીજીની સામે હશે? કારણ કે ગઢ કહેવાય આપણે બીજેપી નો એક. ગુજરાત એક પ્રમાણે દેખવા જઈએ, નરેન્દ્ર મોદીજીનો ગઢ કહેવાય. જો એમને લોકસભામાં હલાવવા હોય તો એમનું ગઢ તોડવું જોઈએ. તો એ રીતે દેખો તો તમારી લડાઈ ઓરિજિનલમાં કોની સામે થઈ રહી છે? અહંકાર સામે, અન્યાય સામે, તાનાશાહી સામે, જુલમ સામે. અંગ્રેજો જયારે આ દેશમાં હતા ને, ત્યારે અંગ્રેજોની અંદર બધા વાઇસરોય આવતા, લોર્ડ કર્જન ને લોર્ડ વેલેસ્લી, લોર્ડ એલેક્ઝાન્ડર ને એવા બધા નામ આવતા. તો ગાંધીજી છે એ વેલેસ્લી સામે લડતા હતા કે આખી અંગ્રેજોની અન્યાયી હુકુમત સામે? અન્યાય સામે. તો અમારું એવું જ છે. વ્યક્તિ સામે થોડી લડાઈ છે, વ્યક્તિ તો બદલાતા રહે. છેલ્લો વાઇસરોય કોણ હતો? છેલ્લો આપણે માઉન્ટ બેટન. તો માઉન્ટ બેટન સામે થોડી લડાઈ હતી? માઉન્ટ બેટન ની પહેલા કેટલા આવ્યા? તો એ બધાની સામે વ્યક્તિગત લડાઈ જ નહોતી, પણ એ હોદ્દા ઉપર હતા તો એની હારે ડિસ્કશન કરવું પડતું, મીટિંગ કરવી પડતી, એનું નામ લેવું પડતું, એને કાઉન્ટર કરવા પડતા, કેમ કે એ પદ ઉપર હતા. એકચ્યુઅલ લડાઈ તો આખી સિસ્ટમ સામે હતી કે આ અંગ્રેજ જ ન જોઈએ. મુદ્દો એવો નહોતો કે વેલેસ્લી ન જોઈએ, માઉન્ટ બેટન ન જોઈએ. તો અમારો મુદ્દો શું કે હર્ષ સંઘવી, મોદી, અમિત શાહ નથી. ભાઈ આ હાલ જ નહીં, આ ચોર છે. બીજેપી નો એક પણ ચોર ચાલે નહીં. અમારો મુદ્દો જ આટલો. એમાં પછી તમે આનું નામ લ્યો ને તેનું લ્યો ને, એ તો કોઈ મતલબ વગરની વાત છે. ના, પણ એઝ અ તમે દેખવા જો ને, મારું એક પર્સનલ આ તો પીઓવી હું તમને કહું કે નરેન્દ્ર મોદી જે છે ને એક પ્રકારની બ્રાન્ડ બની ગઈ છે બીજેપી માટે. એ ક્યારે બી વોટ માંગશે ને તો ખાલી એક જ ચહેરો દેખાશે કે મોદીજીના કાર્યને લઈને, કે મેં મોદીજી જોડે આ કામ કર્યું છે એને લઈને. કહેવાય કે દરેક સામ્રાજ્યના અંદર કહેવાય કે ભાઈ મૌર્યના અંદર કોણ હતું? કે ભાઈ ચંદ્રગુપ્ત મૌર્ય હતો. ગુપ્તા સામ્રાજ્યમાં દેખવા જઈએ તો એ કે ભાઈ મુગલ ગણે તો ભાઈ અકબર છે. એવી રીતે કહેવાય કે બીજેપીના શાસનકાળના અંદર એક બ્રાન્ડ જે છે ને તે મોદીજી દેખાય. તો એટલે ગુપ્તન, મૌર્યન, મુગલ ને બધા ટકી ગયા કે મરી ગયા? એ તો કહેવાય કે એમના નામ પર એમના નામ પર જ ક્યાંક વાંધો નહીં, પણ ગુપ્ત અને મૌર્યના નામ ઉપર આખા વંશજો હાલતા હતા, પછી અકબરના નામ પર હાલતું હતું, ટક્યા ના? એના પછી ક્યાંક ને ક્યાંક આ ટકી જાય એવું માનો છો? સ્ટ્રેટેજી કહે કે તમે, હું એમ કહું ટકી જાય, પણ હું મારો જ્ઞાન કે જે વ્યક્તિ હાલ મજબૂતાઈથી ઉભો હોય, અરે ભલે ઉભા હોય. અકબર ઓછો મજબૂત હતો ના, તો શું થયું? ટકી ગયો, થઈ ગયું મુગલ સલ્તનત દેશમાં કાયમ ના? ઔરંગઝેબ થી ખતમ થયું. હા, તો ઔરંગઝેબ રહ્યો ના? હુમાયુ તો ના, પણ હુમાયુ, બાબર, ઔરંગઝેબ, શાહજહાં જે કાંઈ હોય તે બધું, બધી વકલ વહી ગઈ ને. તો તમને શું લાગે આ બધા અમર છે?
ખબર નહીં, પણ મારો ખાલી કહેવાનો એક કેમ કે બેકગ્રાઉન્ડ હતું કે એમનો ગોલ્ડન પિરિયડ ચાલે છે. ભાઈ તો ગોલ્ડન હશે તેમાંથી લોઢાના પાયે પનોતીયું બે છે. ચૂંટણી આવવા દો, 7.5 ની લોઢાના પાયે પનોતી બે ખબર છાપામાં આવે છે. ખબર છે? હા તો એ ચાલુ થઈ ગઈ છે એની લોઢાના પાયે પનોતી. શનિ 7.5 માં આવી ગયો છે. મજા કરો. એવું થોડું હોય તમે સમાજ હારે અન્યાય કરો, સમાજનું શોષણ કરો, સમાજનું વિભાજન કરો, સમાજને લૂંટો અને પછી તમે એમ કહો હું સર્વે સર્વ. એવું આ દેશ એને કદાચ કેટલોક સમય સુધી કેટલાક ક્રૂર માણસોને સહન કર્યા હોય, પણ અંતે ન્યાય થયો છે આ દેશના ઇતિહાસમાં હંમેશા માટે. મુઘલો હતા ને એને એમ જ હતું ભાઈ આ તો બધું અમે જ અમે. યાવત ચંદ્રો દિવાકર સંસ્કૃતમાં એક શ્લોક છે આખો કે જ્યાં સુધી સૂર્ય ચંદ્ર રહેશે ત્યાં સુધી તમારું રાજ રહેશે. સૂર્ય ચંદ્ર તો છે પણ રાજ નથી. સમજાણું? તો મુઘલોય વૈયા ગયા, અંગ્રેજોય વૈયા ગયા, કોંગ્રેસની સરકારે વહી ગઈ અને પરમ આદરણી જે છે એ વૈયા જાય. આમાં તમારે કાંઈ અરખાવાની જરૂર નથી. અમે બેઠા છે અહીંયા. સમાજ મહાન છે, લોકો મહાન છે. લોકોની ચેતના જયારે જાગે છે ને ત્યારે ક્રૂરમાં ક્રૂર શાસક છે ને એ મોઢું નથી બતાવી શકતો દુનિયાને. હિટલરે આખી દુનિયાને ડખો કરાવી નાખ્યો. બીજું વિશ્વયુદ્ધ કેમ થયું? હિટલરના કારણે. એના સેન્ટર પોઈન્ટમાં હિટલર હતો. હિટલરની લાલચા હતી સત્તા પર ટકી રહેવાની, હું જ સર્વે સર્વ આખી દુનિયાનો. અને એમાં થયો ડખો ને ભાઈ બધા આખી દુનિયા બાધી પડી, માંડ માંડ પાટે ચડ્યો. અત્યારે આજ હિટલરને કોણ યાદ કરે છે? કોઈ. તો આ કાકા હિટલર જેવા તો નથી ને, ઈ લેવલની તાકાત તો નથી ને એના આખી દુનિયા ડખે ચડાવવાની તાકાત છે. અમેરિકા સામે મોઢું નથી ખોલી શકતા. તો હિટલર જેવા હિટલરની ઓકાત છે ને સમાજે, જનતાએ, લોકોએ બતાવી દીધી. એટલે નીતિ છે, નીતિ મહાન છે. આપણે કોઈ માણસને એવડો મોટો ન ધારી લેવો જોઈએ કે નીતિ કરતા મોટો લાગે. નીતિથી મોટું કાંઈ છે નહીં. પોર્ટ્રેટ એવી રીતે કરવામાં આવે છે. અરે ભાઈ પોર્ટ્રેટ તો ઈશ્વર તરીકે કરશે. તું માની લેવાનું અગરબત્તી કરવાની, તમે કરશો અગરબત્તી, કાલે એની પાર્ટી એમ કે ભાઈ આ તો અવતાર છે, હવે થોડા વડાપ્રધાન છે, આ તો અવતારમાં ગણી લેવાનું થાય છે. હવે OMG નો એક સીન આવે છે ને, નહીં પણ તો તમે કરશો અગરબત્તી? ના ના, તો પછી મૂકો ને. ઈ તો ગમે એવું પોર્ટ્રે કરે. પોર્ટ્રે કરવું એટલે કે રજૂ કરવું. હા તો ઈ તો ગમે એ રજૂ કરે. એમ કે ભાઈ આખી દુનિયાના એક જ સર્વે સર્વા. અત્યારે કેમ દુનિયામાં કરન્સીને યુનિફાઈડ કરવાની વાત હાલે છે કે ભાઈ અલગ અલગ દેશોનું અલગ અલગ કરન્સીને હવે એક જ કરન્સી આખી દુનિયામાં હાલે એવી નોટ બનાવવી છે. તો આખી દુનિયામાં હાલે એવા કે આને ભગવાન બનાવવા છે, એની પાર્ટી એમ પ્રોજેક્ટ કરશે. તો હું કામ અગરબત્તી કરું? મારે કે તમે કાઉન્ટરમાં શું કરશો? પછી કાઉન્ટર જનતા કરશે. અમે તો નિમિત્ત છીએ, નાના માણસો છીએ, સામાન્ય માણસો છીએ. અમે શું કરી શકીએ? જનતા કરશે. જનતા મહાન છે આ દેશમાં અને પબ્લિકની ચેતના જાગી રહી છે અને પબ્લિક જવાબ આપશે કે તમે તોપ નથી, આ દેશની જનતા તોપ છે. તમે જનતાને એવી સમજી લેવાની કે ભાઈ આ બધા ઈ માનસિકતા તો બરાબર નથી ને. ભાજપ અત્યારે જનતાને તુચ્છ સમજે છે, પણ જનતાની ચેતના જાગશે ને તેથી મોઢા નહીં બતાવીએ કઈ. ઠીક છે. રેપિડ ફાયર નો એક સેક્શન છે, તો એમાં એક પહેલો ક્વેશ્ચન છે જેના આન્સર તમારે એક શબ્દમાં આપવાનો હોય છે. નરેન્દ્ર મોદી માટે તમે એક શબ્દ શું કહેશો? આવજો. રાહુલ ગાંધી માટે? તમે આવજો. અરવિંદ કેજરીવાલ માટે એક વાત? તમે ગુજરાત આવજો. ગુજરાતની બીજેપી સરકાર માટે એક શબ્દ? બાય બાય. હર્ષ સંઘવી ને ડ્રગ્સ સંઘવી કેવું કેટલું યોગ્ય હતું? એવી એક શબ્દ ન કહેવાય. ગુજરાતને થોડું લાંબુ કરીને કહી દો. ચલો, ગુજરાતના છોકરાઓને ડ્રગ્સના રવાડે ચડાવવું જેટલું યોગ્ય છે ને એટલું જ. બીજેપી સરકારમાંથી તમને કોઈ વ્યક્તિગત એક સારી રીતે બાબત કોઈ ગમતી હોય? જૂઠું બોલવાની કળામાં એકદમ ગજબ. મતલબ એ કળા એની અનબીટેબલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક એવી ગુણવત્તા જે તમે સ્વીકારો કે સારી ગુણવત્તા આમના એક છે? સારું તો એમ તો ઘણું છે, પણ દેશને ફાયદાકારક નથી. એને પોતાનો ફાયદો થાય એવું જ છે બધું. કપડા હારા પહેરે, દાઢી હારી રાખે, બધું ગાડીઓ હારી રાખે, વિમાન હારું, એ બધું હારું તો ઘણું છે. એમ કઈ હું એવું નથી કહેતો બધું ખરાબ છે, પણ એનો આપણને કઈ ફાયદો નથી. ગોપાલભાઈના ખિસ્સામાં 5 કરોડની બોલ પેન હોય તો એ હારી જ ગણાય. તમને શું ફાયદો છે? વાત એમ છે આખી. એનામાં ઘણું સારું છે, પણ આપણને કઈ એમાં મળે એમ નથી. નહીં. જો ગુજરાતમાં બીજેપી છેલ્લા 27 વર્ષથી સત્તામાં છે, આ બીજેપીની તાકાત હતી કે કોંગ્રેસની કમજોરી? કમજોરી કોંગ્રેસની. ચપ્પલ કાંડનું એક આ કૌભાંડ જે તમારા પર થઈ રહ્યું છે, સાચું છે કે ખોટું છે? એ તો મને કઈ એમાં માહિતી નથી ભાઈ. તમારા મત વિસ્તારમાં આજ દિન સુધી તમારી સૌથી મોટી સિદ્ધિ કઈ? સિદ્ધિ તો ઘણી છે, લાંબુ લિસ્ટ છે એનું. તો હું તમને કમસે કમ 100 સિદ્ધિઓ ગણાઈ શકું એવું લાંબુ લિસ્ટ છે. તો આપણે એક ડિસ્કશન કરીએ વિસાવદરને લઈને. તમે આજ દિન સુધી કે તમારું 1 વર્ષ ઉપર થયું હશે, તો એના અંદર શું શું વિકાસ તમે આ 1 વર્ષના અંદર કર્યો? 1 વર્ષ ક્યાં થયું છે મારા કાકા? 1 વર્ષની આજુબાજુ નોટ એટ ઓલ 6 મહિના થયા.
6 જ મહિના હજી હા. સુધી. શું કર્યું છે 6 મહિનામાં? 6 મહિનાની અંદર વિસાવદરની અંદર 3 તાલુકા છે હમ. અને ત્રણેય તાલુકાના સામાન્ય કક્ષાના, તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના અને રાજ્ય કક્ષાના પ્રશ્નો ઉપર વિવિધ સ્તરે મેં મારી કામગીરી બજાવી. હમ. જેમાં રોડ રસ્તાના કામો, વીજળીના કામો, સિંચાઈ, પાણી, એમાં આંગણવાડી, શાળા વગેરેના જે કંઈ પ્રશ્નો મારી સમક્ષ આવ્યા એ પ્રશ્નોને મેં તાલુકા કમિટીમાં, જિલ્લા કમિટીમાં કે વિધાનસભામાં રજૂ કરી અને નિરાકરણ લાવવાની કોશિશ કરી. કેટલાક પ્રશ્નો એવા હતા કે જેનું નિરાકરણ શક્ય તો હતું પણ અત્યાર સુધી કોઈ બોલ્યું ના હોય, કોઈ લખ્યું ના હોય, કોઈ પ્રયાસ ન કર્યો એટલે ના થયું હોય. હું એમાં નિમિત્ત બન્યો અને મેં પ્રયાસો કર્યા તો અનેક પેન્ડિંગ પ્રશ્નો જે વર્ષો જૂના હતા એમાં સફળતા મળી અને પૂરા થયા. અને ઘણા બધા પ્રશ્નો ભવિષ્યમાં પણ મને પૂરો વિશ્વાસ છે કે સફળતા મળશે એમાં. ઓકે, તો જે હાલ તમે એક વાત કહો, મારે પર્સનલી જો જાણવું હોય તમારા જોડેથી, તમે આજે વિપક્ષના અંદર છો, સત્તા આજે પક્ષ બીજેપી છે, બંને જ્યારે પોતાના મત વિસ્તારમાં વિકાસ કરાવે તો તમને અગવડતા સારી રહે છે ખરી? કે તમે ધારો કે નોન બીજેપી છો તો તમને લાઈક કોઈ ફંડ અથવા કોઈ યોજનાની માંગ કરી હોય તમારે અલગ તમારા મત વિસ્તાર માટે, તો એ વસ્તુને લઈને શું હોઈ શકે? એટલે ભાજપના 5 ધારાસભ્યોએ હમણાં વડોદરા વાળા એક પત્ર લખ્યો મુખ્યમંત્રી, ખબર છે? હા, મને આઈડિયા છે કે અમારું કઈ ઉપજતું નથી સરકારી તંત્ર પાસે. એકચ્યુઅલી વિપક્ષના સત્તા પક્ષના એવો કોઈ પ્રશ્ન જ નથી રહ્યો. સત્તા બધી અધિકારીઓના હાથમાં છે અત્યારે. સરકારી માણસો અત્યારે નેતા છે, સરકારી માણસો મંત્રી, સરકારી માણસ અત્યારે સરકાર છે. બ્યુરોક્રેસી બાકી બધા છે ને અમે તો વિપક્ષના છીએ એટલે અમે કદાચ એવું કહીએ કે અમારા 2 કામ નથી થતા તો એ લોજિકલ છે. બીજેપી વાળો શું કામ કહે છે અને જાહેરમાં પત્રો લખીને રાડો પાડીને છાજિયા લે છે. દેશી ભાષા છાજિયા લેવા ખબર છે? છાતી કૂટવી. છાજિયા લે છે કે અમારા કામ નથી થતા. તો સરકાર જ નથી વધી, સર્કસ થઈ ગયું છે સરકારનું. એમાં હું ગોપાલભાઈ ને હું ભાજપનો ધારાસભ્ય, સર્કસ જ ચાલે છે. એ જ પાછા આપણે રેપિડ ફાયર પર આવી જાવ. શું આજે પણ ગુજરાતમાં સરળતાથી દારૂ મળે છે? તમારે ક્યાં જોઈએ છે? તો એક વ્લોગ એના પર બી બનાવો. તમારે મેં હોસ્પિટલ વાળો એક વ્લોગ દેખેલો, એમાં તમે જે વાત કરેલી એના પર તમારે ક્યાં જોઈએ છે? અહીંયા મગાવીએ તો ગમે એને ફોન કરીએ, બોલો લાઈવમાં, અને અહીંયા આવી જાય બોટલ, તો એ તમારી જવાબદારી. હું તો ગમે એને ફોન કરી શકીશ અને કોક આપી જાય. તમારે બતાવવાનું જો ગુજરાતની દારૂબંધીની આ વાસ્તવિકતા છે, બોલો આવી જાય. સરળતાની ક્યાં વાત કરો? સરકારે હોમ ડિલિવરીની સુવિધા આપી. ગુજરાતમાં તમને કોઈ પણ સરકારી કામ ઘરે બેઠા થાય કે ન થાય, દારૂ ઘરે બેઠા આવે એટલી વ્યવસ્થા તો સરકારે કરી છે. આપણે માનવું પડે કે આટલું તો કર્યું. હવે તમે બધી જ વસ્તુ સરકારનો વિરોધ કરો એ વ્યાજબી નથી. તમારે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પ્રોપર્ટી ટેક્સ, બીજું આવકનો દાખલો, જાતિનો દાખલો, એ તો કદાચ ઘરે બેઠા ના પણ મળે, ચલો વાંધો નહીં, 4 ધક્કા ખાવ તો મળી જાય. દારૂમાં તમારે ધક્કો ખાવો પડ્યો હોય, તકલીફ ભોગવવી પડે, કયો મને હાલો કે દારૂમાં તકલીફ પડે છે અને 50 લોકો ટોળું વળ્યું કે આવી સરકાર ન ચાલે, ટાઈમે દારૂ નથી મળતો, ધક્કા ખાવા પડે છે. તો આટલું તો કર્યું સરકારે. એ જ એવો કોઈ એક નિર્ણય જે તમારા રાજકીય જીવનમાં તમને અફસોસ કરાવતો હોય? અફસોસ કોઈ વસ્તુનો કરવાનો નથી, એટલા માટે ભાઈ કે અલ્ટિમેટલી આપણા હાથમાં કાંઈ નથી. બધું નીતિ કરે છે, ઈશ્વર કરે છે, બરાબર? હું અફસોસ એ હું કામ કરું? તમે સમજો કે કેમ અફસોસ કરવાનો? કારણ કે કોઈ મેં સ્ટેપ લીધું, જો આ મેં ના કર્યું હોત તો સારું રહેતું. એવું તો કાંઈ છે નહીં ભાઈ. જે કર્યું એમાં એને જે નિર્ણય લીધો એને સાચો સાબિત કરવા માટે મહેનત કરી, એને સફળ બનાવવા માટેનો પુરુષાર્થ કર્યો, અને પછી ધારો કે સફળતા ન મળી હોય દાખલા તરીકે, તો એમ માન્યું કે આવતા સ્ટેપ ઉપર મળશે, પુરુષાર્થ ચાલુ. બીજું અફસોસ કરે શું મેળ પડે? હાલો, બહુ તો જીવનમાં શું અફસોસ હોય કોઈ બી માણસને? 2-3 મેજર અફસોસ કોઈ પણ માણસને એક મનોવૈજ્ઞાનિક રીતે આવી. એક તો શિક્ષણ બાબતે, ભણી શક્યો કે ન ભણી શક્યો, એ બાબત દરેક માણસને એ લાઈફ ટાઈમ યાદ રહેતી હોય કે આ ભણવું હતું, પેલું ભણ્યું, પેલું નહીં પેલું ભણ્યું. એક દરેક માણસના પર્સનલ રિલેશનશિપને, એંગેજમેન્ટને લગતા પ્રશ્નો દરેક માણસને, કેમ કે એ હ્યુમન બિહેવિયરની વાત છે કે યાદ રહી જાય કે આમ નહીં આમ ફેમિલીમાં, બરાબર? અને એક બિઝનેસને લગતો પ્રશ્ન દરેક માણસને યાદ આવ્યા કરે જીવે ત્યાં સુધી, આ ધંધો નહીં, ઓલો નહીં. જો કે મને એવું કઈ છે નહીં. ભણતર ગણતર એ મળી ગયું, પરિવાર કુટુંબમાં સરસ મજા છે, અને આ નહોતું ધાર્યું નેતા બની ગયા. હવે હું અફસોસ કરવા? કશું નહીં. એવું એક રાજકારણી જે તમને વ્યક્તિગત રીતે લાગતું હોય કે સૌથી વધારે ભ્રષ્ટ આ વ્યક્તિ છે, એ કે થઈ રહે? કોઈ એક એકનું પૂછો છો, બીજા નારાજ થઈ જાય તો અમે હું કમ ભ્રષ્ટાચારી છીએ?
કાલ હું તમને એક એમ કહું કે ભાઈ રમેશ છે એ ભ્રષ્ટાચારી છે, તો સુરેશ ને મગન ને છગન ને 4-5 લોકો ધોકા લઈને મારા ઘરે આવતા. અમે હું ઓછા ચોર છીએ? તમારે અમારું નામ લેવું જોઈએ ને. મારી ભાજપમાં આબરૂ વધી જાય, કેમ કે ભાજપમાં જેટલો મોટો ચોર એટલો મોટો નેતા, મોટો જેટલો ભ્રષ્ટાચારી, મોટો ગુંડો, મોટી જેની ધાક, એવડો મોટો નેતા ગણાય. હવે હું મારા મોટે વિરોધ પક્ષના ધારાસભ્ય તરીકે નામ લઈ લઉં તો એની પાર્ટીમાં એની આબરૂ વધી જાય કે ગોપાલભાઈ જેને ગુંડો કહે છે તે ગુંડો હશે કેવડો. હું રમેશ નું નામ લઈ લઉં, સુરેશ નારાજ થઈ જાય કે ભાઈ હું એટલો જ હરામી છું, કેમ મારું નામ ના લીધું? તો અમારી આબરૂ વધી જતી ઉપર કે જો ગોપાલ કહે છે કે હરામી છે એમ સુરેશ. એટલે એકનું નામ ના લેવાય ભાઈ. કહો તો આખું લિસ્ટ આપી દઉં તમને, તમે બતાવી દેજો 150 લોકોનું. તમામે તમામ. અરે ભાઈ એ તો ઓછું છે. આ તો તમને મુખ્ય જ કીધા હોય. કંકોત્રીમાં કઈ આખી જાનના નામ તો ન લખ્યા હોય. કંકોત્રી કેટલા નામ હોય? મેન વ્યક્તિ. આ તો બસ તો મેન નું જ કીધું તમને. બાકી તો આખું તમને પછી તમને બંચ મોકલાવવા પડશે પ્રિન્ટ કાઢી. તમારી છેલ્લો ક્વેશ્ચન, તમારી રાજકીય યાત્રામાં સૌથી મોટું બલિદાન શું? બલિદાન તો આમ કઈ બલિદાન નહીં, જો ચોઈસ થી પસંદ કરેલું કામ હોય છે. અહીં કોઈ પરાણે જબરજસ્તી કઈ બાંધીને લઈ આવવાનો હોય કે કઈ સોગંદ આપ્યા. આપણે આવ્યા છીએ, આપણી સ્વેચ્છાએ આવ્યા છીએ. આપણને જે કરવું યોગ્ય લાગે છે એ કામ કરીએ છીએ. જે જગ્યાએ આપણે પહોંચવું છે લોકો માટે, પોતાના માટે, એ દિશામાં જવા માટે સ્ટ્રગલ કરી રહ્યા. તો એમ બલિદાન તો શું હોય? બહુ તો એવું કહી શકાય કે પરિવારને આપણે ટાઈમ નો આપી શકીએ, આપણા બાળ બચ્ચાઓને સમય નો આપી શકીએ, આપણે પોતાની ખાવા પીવાનો સમય નો હચવાય ક્યારેય. જમવાનો કોઈ દી કોઈ સમય હોતો જ નથી, અને જમવાનું મેનુ ન હોય કાંઈ, જે હાથમાં આવ્યું ખાઈ લેવાનું હોય. આજે જેમ કે ઇન્ટરવ્યુ બેઠો છું, મેં સવારે ઓટ્સ ખાધા, પછી અત્યાર સુધી કઈ નથી ખાધું, બિસ્કીટ નહીં, કઈ નહીં. આજના જ દિવસની વાત છે. એટલે એ કઈ બલિદાન જેવું કઈ હોતું નથી. દરેક પોતાના એક વિઝન પ્રમાણે હાલતો હોય છે. એ વિઝન એચીવ કરવા માટે તમારે જેટલું જતું કરવું પડે એટલું જતું કરો છો. એમાં ક્યાં કઈ મોટી વાત છે? તમારે જે પામવું છે એ પામવા માટે આટલું છોડવાનું છે. તો એ તો બધું ડુ એન્ડ ડોન્ટ્સ ટાઈપની વાત છે. ઈશ્વરની ચોપડીમાં ડુ એન્ડ ડોન્ટ્સ છે ને, કે ભાઈ આટલું કરવું હોય આટલું ડોન્ટ. એમાં આપણે ક્યાં બલિદાન આપી દીધું કઈ? એ જ વાત. પેલા તો તમે આટલો તમારો કિંમતી સમય આલ્યો, પેલા તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. મને તમારી વ્લોગિંગ સ્ટાઇલ બહુ ગમે. તમે જે વ્લોગ કરતા જે લાસ્ટ ટાઈમ તમારો જે મેં એક વિડીયો દેખ્યો ને હોસ્પિટલ વાળો, એના ઘણા બધા મીમ્સ બન્યા. શું તમે આ એપિસોડ નો આઉટરો તમે કરશો ખરા? એટલે ક્લોઝ, આ એપિસોડ ને જે ક્લોઝ કહેવાય ને એ રીતે. ક્લોઝ તો હવે મને એવું કઈ આવડે નહીં ભાઈ. તમે બધું મને આ ક્યાં શીખવાડો છો? હું તો તમે પૂછો એનો જવાબ દેવા વાળો માણસ છું. ના, વ્લોગિંગ સ્ટાઇલ તમે જે રીતે કેમ કે તમારા અમુક મેમ્સ છે, તમે જો દેખતા હો તો મને બતાવો. શું છે? એક ભાઈએ એવું બનાવ્યું હતું, મારી નકલ મારી હતી હોસ્પિટલ વાળા વિડીયોમાં. એટલે નીચે મારો વિડીયો આવે, ઉપર એ ભાઈ આવે, અને હું જે નીચે કરતો ને એવું જ ઉપર કરતો હોય. એમાં એમ લખેલું ભોપાલ ફાટેલિયા, એમ આવું લખેલું. અને કે એની હું નકલ કરું છું. મેં કોમેન્ટ કરી ભાઈ બહુ સરસ, આમ રીતે હસતા રહેજો ને હસાવતા રહેજો, બસ મને જે મજા આવે કરો, પણ ખુશ રહો. હું મારા ઓફિશિયલ વેરીફાઈડ આઈડી માં કોમેન્ટ કરી આવે એમાં કે ભાઈ આમને હસાવતા રહેજો, હસતા રહેજો ને ખુશ રહેજો, બસ મને કાંઈ વાંધો નથી. આ એક વિડીયો છે. પડાવી શોબાજી કરનારા મહાનુભાવોના નામ લખ્યા છે. અહીંયા આ શું બનાવવાનું છે સરકારમાંથી નક્કી થશે, મુખ્યમંત્રી નક્કી કરે પછી. હા, એ પછી નક્કી થાય. ત્યાં ઈ ખાના હું નાખવાનું, કેમ કે આ મીન્સ દરેક સરકારી ઓફિસ બાર આવું લિસ્ટ હોય એટલે પબ્લિક ને ખબર પડે ખાઈ કોણ ગયું, ચોર કોણ છે, એનું લિસ્ટ મારવું પડે. એ તો વ્યવહારિક વાત છે ને, કોણ આમાંથી પૈસા ખાઈ ગયો નું લિસ્ટ તો મૂકે જ છે. ભાજપના નેતાઓનો ન મજા આવે પૈસા પાછા. આ બધા શો બાજો છે, સ્ટન્ટમેનો, પાટિયા મરાવાના માસ્ટરમાઇન્ડો છે. આ વિડિયો પર 50,000 લાઇક્સ છે. અરે એમાં તો પબ્લિકે જોયું, બધું વ્યવસ્થિત જોયું. બોર્ન ટુ બી રોસ્ટર, ફોર્સ ટુ બી પોલિટિશિયન. એનો મતલબ કે તમે એઝ અ રોસ્ટર સારા છો એમ, પણ જબરદસ્તી ના પોલિટિશિયન. હું તમને સાચું કહું, હું દેશી માણસ છું. ભલે હું કોન્સ્ટેબલ બન્યો, વકીલ બન્યો, અંગ્રેજી બોલતા આવડે છે, ગુજરાતી ભાષામાં હું ખૂબ સારું બોલી શકું છું, મારી પાસે વોકેબ્યુલરી ખૂબ છે, ધારાસભ્ય બધું જીવનમાં બન્યા, પણ હકીકતમાં હું હાવ દેશી માણસ. ગામડાનો એક દેશી જુવાનિયો કેવો હોય એવો હાવ. એને આપણે રફ મેન. હા, તમારી લેંગ્વેજ બધા કમ્પ્લેન કરતા કે તમે બહુ રફ બોલો છો. હા, તો અમે ક્યાં કઈ કરોડપતિના દીકરા છે સુધરેલું બોલીએ એકચ્યુઅલી ફેક્ચ્યુઅલી, એવું કઈ. આપણે દેશી માણસ, સહજ રહેવાનું, સહજ જીવવાનું.
આપણે જો ભૂમિકા હોય એ ભજવી લેવાની, પણ ભૂત માથે નહીં ચડવા દેવાનું. MLA નું, હોદ્દાનું, રાજનીતિનું, કે હું કંઈક બહુ મોટો જ્ઞાની માણસ, કોઈ પણ પ્રકારનું ભૂત માથે નહીં ચડવા દેવાનું. તમારી ભૂમિકા ભજવી લેવાની. મારે અહીંયા તમને જવાબ આપવાની ભૂમિકા હતી તો મેં ભજવી લીધી. હવે પછી હું બહુ મોટો સરસ ઇન્ટરવ્યુઅર છું, હું બહુ આમ કાંઈ મજા કરવાની, નીચે જઈને 2 ગ્લાસ પાણી પીને મજા કરવાની. એટલે રોસ્ટર બોસ્ટર ને એવું બધું કાંઈ હોય નહીં, સહજ લાઈફ જીવવાની. અને નિયતિ જ બધું કરે છે એ ભાવ સાથે જીવવાની વાત છે આખી, કે હું કાંઈ આમાં છું નહીં. નિમિત્ત, આપણે જે છીએ એ નિમિત્ત છે, માધ્યમ. આપણે પોતે ફર્સ્ટ પર્સન નથી. અંગ્રેજીમાં ફર્સ્ટ પર્સન, થર્ડ પર્સન, સેકન્ડ. આપણે ફર્સ્ટ પર્સન નથી, પહેલો પુરુષ એક વચન ગુજરાતીમાં. આપણે પહેલો પુરુષ નથી, આપણે ત્રીજો પુરુષ બહુ વચન છીએ. તે તેણી કે જે કાંઈ આવતું, એટલે આપણે એ બહુ ત્રીજો પુરુષમાં જીવવાનું. એટલે મજા આવ્યા કરે, આમાં કાંઈ ચિંતા નથી કરવાની, આનંદ. તો છેલ્લો સંદેશ શું રહેશે 2027 માટે? સંદેશ એક જ છે કે ભાઈ, સમય ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે, ટેકનોલોજી ખૂબ ઝડપથી આગળ વધી રહી છે, સમાજે એટલી જ ઝડપથી આગળ વધી રહ્યો, દરેક બાબતમાં, શિક્ષણ, વેપાર, ધંધા, રોજગાર, વિચારો, એટલી ઝડપથી આપણી સરકારને નેતા આગળ નથી વધતા. હવે તમારો નેતા એટલે કે તમારો ડ્રાઈવર જ ધીમો હશે તો તમારી ગાડી ગમે એટલી સારી હોય, એટલે તમારો ડ્રાઈવર સારો પસંદ કરો. ગાડી સારી છે, પેસેન્જરો સારા છે, ડેસ્ટિનેશન ખબર છે, ડ્રાઈવર સારા ડ્રાઈવર લઈ આવો, ટેલેન્ટેડ હોય, સ્પીડ હોય. જેનો આજ સ્પીડનો જમાનો છે. સાચી વાત છે. કઈ વસ્તુ સ્પીડ નથી. ડિલિવરી 10 મિનિટમાં જોઈએ છે બ્લિંકિટની, દરેક વસ્તુ 10 પીજાઈ ટાઈમે જોઈએ છે, પહોંચવું ટાઈમે છે, ઘરે પહોંચવું ટાઈમે છે, બધું સ્પીડમાં હાલે. તમારો નેતામાં કાંઈ સ્પીડ નથી, તો તમે નેતાને હિન્દુ, મુસલમાન ને સોની પટેલના ચક્કરમાં શું કામ એવો બોગસ નેતા ચલાવો છો? જેટલી સ્પીડ તમારી છે, ફિઝિકલ મેન્ટલ સ્પીડ, એટલી સ્પીડનો નેતા તો લઈ આવો. વાત તો સાચી. તમારી પોતાની સ્પીડનો નેતા તો લાવો કમસે કમ. AI નો જમાનો છે. આ કેમેરા કેટલી હાઈ સ્પીડના કેમેરાઓ છે, આ માઇકની સ્પીડ જોવો, આ બધો વોઇસ કેચઅપ કરે, એની કોઈ સ્પીડ તો આવતી છે ને. ઇન્ટરનેટની સ્પીડ એ માણસ માપ્યા કરે. સહેજ ઇન્ટરનેટ ધીમું પડે તો આમ બેચેની આવી જાય છે. 2 મિનિટ ફોટો ડાઉનલોડ થાય તો વાર લાગે, મજા નથી આવતી. મેં તમને PDF મોકલી, તમે ક્લિક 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 કરો, ફટ લઈને ડાઉનલોડ થઈ જવું જોઈએ. દરેક વસ્તુમાં માણસ સ્પીડમાં ચાલે છે. સમાજ આધુનિક થઈ રહ્યો છે. તમારો નેતા 18મી સદીમાં જીવે છે. હિન્દુ, મુસલમાન, ભારત, પાકિસ્તાનમાંથી બહાર તમારો નેતા નથી આવતો, તમને શું બહાર લઈ જવાનો? તો તમારો નેતા થોડોક ભણેલો, થોડોક સુધરેલો, થોડોક સ્પીડ વાળો, થોડુંક સારું વિચારી શકતો, થોડુંક લાંબુ વિચારી શકતો નેતા લઈ આવશો તો સુખી થશો. બાકી તમારી પોતાની એકલાની મહેનતથી ક્યારેય આગળ નહીં આવી શકો. તમારી સરકારની મહેનત એમાં ભળવી જોઈએ. સરકારની પાછળ દેખવા જઈએ તો એક વ્યક્તિના વિકાસમાં સરકારનો બહુ મોટો પાર્ટ છે. વ્યક્તિ જન્મે ન્યા જ હોય. માતા સગર્ભા હોય ને તો જે વેક્સિનેશન હોય ને સરકાર નક્કી કરે કે સગર્ભા માતાઓને કયું વેક્સિન આપવું. એટલે તમે ગર્ભમાં છો ને ત્યારથી સરકાર ડિસાઈડ કરવા માંડી છે કે તમને શું કરી દેવું. જન્મો તો બર્થ સર્ટિફિકેટ મળે, પરણો તો મેરેજ સર્ટિફિકેટ મળે, ભણો તો ડિગ્રી સર્ટિફિકેટ મળે, ધંધો કરો તો ધંધાનું તમારે સર્ટિફિકેટ મળે, ટેક્સ ઉઠી જાવ તો એવું સર્ટિફિકેટ મળે, ધંધામાં તમે નાદાર થઈ જાવ તો એનું સર્ટિફિકેટ આવે, બરાબર, મરી જાવ તો ડેથ સર્ટિફિકેટ મળે. સરકાર ક્યાં નથી? સરકાર તમારા જીવનના દરેક તબક્કાને સર્ટિફાઈડ કરે છે. સરકારનો થપ્પો જોશે જીવનમાં દરેક જગ્યાએ. હું ભણી લીધું તો સરકાર કેવી છે કે હા ભણ્યો, મરી ગયો તોય સરકાર કેવી છે કે હા મર્યો. જન્મ મમ્મી કહી દે એમ નહીં હાલે, જન્મનો દાખલો જોશે. તો તમારા જીવનનો એક એક શબ્દ ઉપર સરકારનો સિક્કો જોશે તો જ માનવાનું કે આ છે. મરણનો દાખલો નહીં હોય મારે કેમ માનવું મરી ગયા જીવો છે? તો હું એમ કહેવા માંગુ છું, તમારા જીવનની એક એક ક્ષણમાં સરકાર છે. અને એ સરકારમાં તમે નેતા કેવો બેસાડ્યો જે હિન્દુ, મુસલમાન, ભારત, પાકિસ્તાન, આ જ્ઞાતિને ભૂલી? અરે ભાઈ બહાર આવો એમાંથી, એક સારી વાત કરો. AI આવી ગયું. AI વિશે શું કેવું છે તમારું? ઘણું કેવું છે, પણ હવે પેલા ઘણું કહેવાય ગયું છે. આટલું લાંબુ જોશે કોણ? કોક આપણને બેયને ગાળું દેશે કે બે હાવ નવરા લાગે છે. ના વાત સાચી. છેલ્લે સુધી ટકે તો હું કઈક કહું ને, હવે 1.5-2 કલાક થઈને AI ની વાત આવી. હવે અહીં સુધી ટકશે કોઈ? ના વાત ટકે તો ક્યાં વાંધો છે? પછી ક્યારેક રાખશું એમ. પાકું નામ આવે છે. તો અહીંયા આપણો એપિસોડનો એન્ડિંગ કરીએ છીએ. પહેલા આપણે તમારો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતો આપણો પૂરો પોડકાસ્ટ. આ પોડકાસ્ટના અંદર જેટલી બી અમને ડિસ્કશન કરી છે, જેના અંદર જે અમુક ફેમસ કેસ છે, મોરબી હત્યાકાંડ છે, અગ્નિકાંડ છે,
હરની બોન્ડકાંડ થયેલો છે, રક્ષિત ચોરેસા જેવા અમુક કેટલા બધા કેસીસ આપણે એના પર ડિસ્કશન કરી છે. સાથે વહીવટી તંત્રના અંદર શું સુધારા આવવા, ટેકનોલોજીમાં કઈ રીતે હોવું જોઈએ, તમારો નેતા કઈ ટાઈપનો હોવો જોઈએ, આ તમામ ડિસ્કશન આપણા પોડકાસ્ટના અંદર દેખવા મળી છે. તો મિત્રો, આ પોડકાસ્ટ જો તમને ગમ્યો હોય તો આ પોડકાસ્ટને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર ના જતા. ત્યાં સુધી બાય.